just make sure. You created a business. Welcome, Jai Swamnaran Sahajanand Swami Maharaj Ni Jai. Welcome to our 125th year of Samadhi Prakran celebration. And we are on the second katha. We're so glad you joined us. આપણે હવે ધૂનથી ચાલુ કરી ને પછી કથાનું લાભ લઈશું. તો સૌ ને જય સ્વામિનારાયણ. અને I'll go ahead and start the dhun. Swami Narayana, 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 Swami Narayana. Just Swamnaran, Tejan Mama, if you can continue and start us off for today's awesome opportunity for the 125th year of our Samadhi Prakran that Maharaj did in Harwad and Dhodka. And with that, Tejan Mama. Swami Narayan Bhagavan Ni Jai. Anadi Mahamuktaraj Vahala Gururaj Jata Shankar Bapa Shri Ni Jai. Anadi Mahamuktaraj Vahala Abji Bapa Shri Ni Jai. Anadi Mahamuktaraj Vahala Swami Haricharan Das Ji Ni Jai. Anadi Mahamuktaraj Vahala Gopalanand Swami Ni Jai. Bapa Data Mokshana Karuna Kari Apar Avni Upar Aviya Bhavsagar Kirtar Anhad Daya Diladhar Ke Guna N Joya Aaj Kadhi Multhi Hasoramo Kalyan Dadiya Dadak Bapa Sri Bhakto Par Kari Meher Samarth Mukta Samakida Anadi Mahamuktani Pe Swami Narayan Bhagavan Ni Jai. Khub Wahala Bapa Shri Ni Jai. Sarve Mukta Mandal Ni Jai. Sau Ruchi Wala Tatha Tamam Bhagavad Bhaktone Khub Het Purvak Dandvat Pranam Sahit Jai Sri Swami Narayan. હમણાં જ વાત થઈ એમ સમાધિ પ્રકરણ 125th year celebration આપણે આ વર્ષે જઈ રહ્યું છે. સંવત 2053 એટલે આપણું ઈસવીસન 1897 અને એનું ફોર્થ ક્વાર્ટર એપ્રોક્સિમેટલી ફોર્થ ક્વાર્ટરમાં જે આ 3.5 મહિના સુધી સમાધિઓ થઈ 50 દિવસ હળવદમાં 55 દિવસ ધોળકામાં એમાં 700 પરચા અને આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે સમાધિ પ્રકરણ દ્વારા આપણને આ અનાદિ મહામુક્તોનો
મેળાપ થયો. આમ તો જ્યારે મહારાજ પ્રગટ થયા સંવત 1837 ચૈત્ર સુદ નોમ 1781 અને લગભગ 19-20 વર્ષની ઉંમરે મહારાજે ઉદ્ધવ સંપ્રદાયની ગાદી સંભાળી અને એ વખતે મહારાજે આ સમાધિઓ ચાલુ કરી. મુમુક્ષુ જીવાત્માઓને સમાધિ દ્વારા એમના ઈષ્ટદેવ જે કોઈ રામના આશ્રિત હોય, કોઈ કૃષ્ણના આશ્રિત હોય, કોઈ શંકરજીના આશ્રિત હોય, કોઈ માતાજીના આશ્રિતો હોય, એ બધાને એમના ઈષ્ટદેવે દર્શન આપ્યા સમાધિમાં અને મુમુક્ષુ જીવાત્માઓને કહ્યું કે જો તમારે મોક્ષ જોઈતો હોય, આત્યંતિક કલ્યાણ જોઈતું હોય તો એ અત્યારે આ કળયુગમાં પ્રગટ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા છે, એમનો તમે આશરો કરો અને તો તમારા જીવનું આત્યંતિક કલ્યાણ થશે. અને પછી એ જ અવતારોને મહારાજે પોતાની અંદર સમાવી લીધા. આ બધું જ્યારે જોયું ત્યારે જીવોને ખબર પડી આપણે જેમ કે મહારાજ 1781 પ્રગટ થયા, 20 વર્ષ પછી આ સમાધિઓ ચાલુ થઈ, ક્લોઝ ટુ 1801 એ ટાઈમ ફ્રેમમાં. અને ફરી એકવાર 1897 સમાધિ ચાલુ થઈ. એ લોકોને એમના ઈષ્ટદેવે દર્શન આપ્યા હતા. અહીંયા આપણા સૌના ઈષ્ટદેવ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે સ્વયં કહ્યું કે મેં રાખવા માટે 3 અનાદિ મહામુક્તો અને 4 અક્ષર મુક્તોને આ લોકમાં મોકલ્યા છે. આત્યંતિક કલ્યાણ અનાદિ મહામુક્તની પાસે છે. આપણે અત્યારે પરચાઓની બહુ ડિટેલમાં નથી જતા, પણ મહારાજે સ્વયં કહ્યું કે અમારા સમકાલીન અમારા આશ્રિતો, અમારા અનાદિ મહામુક્તો પર્વતભાઈ એ અબજી બાપા રૂપે પ્રગટ થયા, હરિચરણદાસ સ્વામી એ અમારા બ્રહ્માનંદ સ્વામી અને જટાશંકર બાપા એ અમારા મૂળજી બ્રહ્મચારી. આ મહામુક્તો આપણે સૌ જાણીએ છીએ એમની સામર્થ્ય જ્યારે મહારાજ હતા ત્યારે કેવા કેવા દિવ્ય પરચાઓ એમણે આપ્યા હતા. આપણે એક સામાન્ય એક્ઝામ્પલ જોઈએ અને બહુ પ્રસિદ્ધ પ્રસંગો છે, આમાં નવું કશું નથી. જ્યારે પર્વતભાઈ ધામમાં જવાના હોય છે ત્યારે આગલા દિવસે એમના પુત્રને કહે છે કે ગામમાં ઢંઢેરો પીટાવ કે મારા પિતાશ્રી આવતીકાલે ધામમાં જવાના છે. દેહના અંતે જે કોઈને અક્ષરધામમાં આવવું હોય એ મારા પિતાની નજરે પડી જાઓ. અને પર્વતભાઈ બહાર ખાટલા પર સૂતા. બીજા દિવસ સવારે ગામના અનેક લોકો પર્વતભાઈના દર્શને આવ્યા. એક ભરવાડ પોતાના ઘેટા બકરાને લઈને આવ્યો અને કહ્યું કે બાપા, હું મારા ઘેટા બકરાને લઈને આવ્યો છું, દ્રષ્ટિ કરો અને અંતકાળે અમને ધામમાં લઈ જજો. અને ત્યારે પર્વતભાઈએ કહ્યું કે જરૂર, જે કોઈ મારી દ્રષ્ટિએ પડશે એ બધા ધામના અધિકારી. બ્રહ્માનંદ સ્વામી જ્યારે ખેડૂતના દીકરાને એમ કહી શકે કે મહારાજનું ભજન કરજે, અંતકાળે તને હું મહારાજને લઈને તેડવા આવીશ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ કરજે. અને એ છોકરો એમ કહે છે કે તો બધું અઘરું નામ છે, એવું આપણને બોલવાનું ના ફાવે.
અને ત્યારે છેવટે સ્વામીએ કહે છે કે કઈ વાંધો નહીં, મારી આ ફાંદને યાદ રાખજે, મારા મોટા પેટને યાદ રાખજે, અને હું તને ધામમાં લેવા આવીશ. ગોપાળાનંદ સ્વામી એક તળાવના કિનારે બેઠા છે, મહારાજનું ધ્યાન કરી રહ્યા છે, અને ત્યાંથી 2 ડેડ બોડી પાસ થાય છે. સ્વામીની દ્રષ્ટિ એના પર પડે છે અને સ્વામી સીધા એમને અક્ષરધામમાં મૂકી દે છે. સ્વામીના મંડળના સમાધિનિષ્ઠ સંત વિજ્ઞાનદાસ સ્વામી આ નિહારે છે, અને જ્યારે મહારાજનો ભેટો ગઢડામાં થાય છે ત્યારે મહારાજને વાત કરે છે કે મહારાજ, ગોપાળાનંદ સ્વામી આ ઠીક ના કર્યું, કારણ કે એ તો કોઈ પ્રભુના ભક્તો નતા, તમારા એ ભક્તો નતા, એ તો નાસ્તિક જીવો હતા, જેણે કદાચ જીવનમાં સ્વામિનારાયણ નામે નથી લીધું. સ્વામીએ સીધા એમને અક્ષરધામમાં મૂકી દીધા. અને ત્યારે મહારાજ કહે છે કે સ્વામી આ તો 2 જીવોને મૂક્યા, પણ અનંત કોટી બ્રહ્માંડના તમામ જીવોને અક્ષરધામમાં મૂકી દે તોય અમે ના પાડી શકીએ. એટલી આ મહામુક્તોની સામર્થ્ય છે, એટલું સ્વતંત્રપણું મહારાજે આપેલું છે. અને એવા જ મહામુક્તો આપણને ફરી એકવાર આ લોકમાં મહારાજે ભેટ આપ્યા, મુમુક્ષુ જીવાત્માઓના અત્યંતિક કલ્યાણ માટે. અને મહારાજે કહ્યું કે જો તમારે કલ્યાણ જોઈતું હોય તો હવે અમે આ 3 સ્વરૂપે આ લોકમાં પધાર્યા છીએ, તમે એમનો આશરો કરજો. અને આ 3 મહામુક્તોએ એવી દયા કરી, નક્કી કર્યું કે આપણે જીવોનું વગર સાધને મોક્ષ કરી દેવું છે. શરણે આવ્યાના શ્યામ સુજાણ એમ જે કોઈ આ મહામુક્તોના આશરે જાય, જે કોઈ એમનું શરણું સ્વીકારે, બીજું કંઈ કરવાનું નથી. આમાં આ બધી મનની ભાવોની ક્રિયા છે, આખો સંપ્રદાય ભાવ ઉપર છે. અને અંતરનો ભાવ જો એવો થઈ જાય કે આ મહામુક્તો અમારા આત્યંતિક કલ્યાણ કરવા માટે આ પધાર્યા છે, અને અંતકાળે જે સુખ એ ભોગવી રહ્યા છે, મહારાજનું સુખ જે ભોગવી રહ્યા છે, એ સુખમાં અમને લઈ જશે. બસ આ મનમાં એક ભાવ ક્રિએટ કરવાનું છે. જેમ કે લજ્જારામભાઈએ ને બાપાશ્રીએ જ્યારે પૂછ્યું કે કઈ માગવું છે અંતકાળે તારે, ત્યારે લજ્જારામભાઈએ કહ્યું કે જ્યાં તમે ત્યાં અમે. આપણે બસ એમને વળગી પડવાનું છે. બાપાશ્રીએ વાતોમાં અનેક એવા નાના નાના સરસ પ્રસંગો દ્વારા આપણી અંદર આ વસ્તુઓ ઠસાવી દીધી છે. વચનામૃતના એ પાને પાને આપણે સૌ જાણીએ છીએ કે સત્પુરુષનો, આવા સાચા મહામુક્તોનો પ્રસંગો ટાંક્યા છે અને કહ્યું છે કે જે જીવ એમના આશરે જશે એમનું કલ્યાણ થઈ જ જવાનું છે. ખૂબ મહિમા ગાયો છે મહારાજે સત્પુરુષોનો. મહારાજ કહ્યું છે ને કે વળી જે મેં નિયમ રખાવ્યા રે, તેમાં રહી તેણે તન તાવ્યા રે, માટે સંત વાલા મને બહુ રે, ઘણી ઘણી વાત શું કહું રે. સંત એટલે સત્પુરુષ, સાચા સત્પુરુષ, આવા અનાદિ મહામુક્તો જે મહારાજનું સ્વરૂપ છે. મહારાજે એમ કહ્યું છે કે આ 3 અનાદિ મહામુક્તોની અંદર રહીને વાત કરનાર હું જ છું, એમની અંદર સર્વાંગે હું રહ્યો છું, એમની સર્વ ક્રિયાનો કર્તલ હું છું. આપણે જાણીએ છીએ એમ જટાશંકર બાપાએ કહ્યું કે વચનામૃતમાં બધું જ જ્ઞાન સમાયેલું છે. વચનામૃત સિવાય બીજું જાણવા પર વૃત્તિ રહે છે તે મોહ છે. જે કંઈ આપણે સમજવાનું છે એ બધું વચનામૃતમાં આવી ગયેલું છે. અને આ વચનામૃતના રેફરન્સો 3 અનાદિ મહામુક્તોએ અનેક જગ્યાએ પોતાની વાતોમાં આપેલા છે. ગઈકાલે જ બાપાની વાતો વાંચતો હતો. જટાશંકર બાપાની વાતોમાં બાપાશ્રીએ સરસ રીતે ઓછામાં ઓછા 20 વચનામૃતના રેફરન્સ આપેલા છે અને એ પ્રમાણે વાત કરી છે.
અબજી બાપાએ બહુ સરસ રીતે વચનામૃતનું રહસ્ય સમજાવ્યું છે અને વચનામૃતના રહસ્ય ઉપરનું પુસ્તક છે. સ્વામી હરિચરણદાસજીએ વચનામૃતનો ખૂબ ખૂબ મહિમા ગાયો છે. આ મહામુક્તો આપણને મળ્યા એ આપણા બહુ મોટા ધન્ય ભાગ્ય છે. અને મહારાજે જે આપણા ઉપર દયા કરીને ત્રણેય અનાદિ મહામુક્તોને પ્રસિદ્ધ કર્યા, એને આજે 125 વર્ષ 125th યર, આ હોલ યરનું આપણે સેલિબ્રેશન કરી રહ્યા છીએ. આપણે નક્કી કર્યું કે આપણે 125મા વર્ષના સમાધિ પ્રકરણની કથાઓ રાખીએ, જેમાંથી આપણે પહેલી જ કથા તારીખે રાખી હતી. આજે બીજી કથા છે ઓક્ટોબરની 16 તારીખે છે. નવેમ્બરની 20 તારીખે આપણે આ ત્રીજી કથા દ્વારા સમાધિ પ્રકરણનો મહિમા ગાવો છે. ત્યારબાદ ડિસેમ્બરમાં 2 કથા, 11 તારીખ અને 26 તારીખે. આ સમાધિ પ્રકરણનો મહિમા 700 પરચા આપ્યા છે. એ 700 પરચા કઈ આપણે 5 દિવસમાં 7.5 કલાકમાં 7.5 hours is not enough for this. પરંતુ આખું વર્ષ આપણે આ સમાધિ પ્રકરણ ને ઉજવવો છે. મહારાજને અને તમામ મહામુક્તો અનાદિ મહામુક્તોને પ્રાર્થના કે અમારા સૌની ભેગા બળજો અને અમને સદાય જેમ લજ્જારામભાઈ કહ્યું એમ અમને હંમેશ તમારી ભેગા રાખજો. આલોક અને પરલોકમાં અમારાથી ક્ષણ માત્ર દૂર ન થશો, પણ રહોમાં નટવર નાવ અમથી ન્યારા. એવી પ્રાર્થના સાથે સૌને ખૂબ ખૂબ હેતપૂર્વક સાષ્ટાંગ દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. વિવેક. Somnaran, Zen Mama, thank you so much. As we look at the start of the Samadhi Prakran, it was Vikram Samvat 1973, and that is 1897 in our current calendar year. So for 3.5 months, 700 divine miracles were performed. And this was by Bhagavan Swaminarayan himself. And so when we're considering how fortunate and how lucky we are and why we're celebrating this today, Maharaj took birth in 1781 in our calendar year. Chaitra Sud Nom, it was April 2nd. And when he turned 19 or between 19 and 20 years old, he became the leader of the Uddhav Sampradaya. So Ramanand Swami had left the physical world, and after having given the leadership to Nilkant Varni, right, Swaminarayan Bhagavan took the leadership of the entire Sampradaya at the time. And the first thing that he had done in right after the funeral rites were completed for Ramanand Swami, he went and did a dhoon. And in that dhoon, for the first time, the word Swaminarayan was introduced. Sorry to jump like that. But Swaminarayan Bhagwan's, Swaminarayan, the name, and in that dhoon started a Samadhi, where everybody singing that dhoon went into a divine state. If you consider the highest level of meditation is Samadhi, and it went into from Samadhi to where the soul could actually leave the physical body, that level of meditation. And that in an instant, Swaminarayan Bhagavan, in his amazing and unbelievable and divine superpower, right, was able to do. And so he started the Samadhi Prakran in 1801 roughly, and again in 1897 in Harwad and Dholka. And
the examples in that there were 700 divine miracles that people experienced and have been documented. But, the main message that he was getting across is that I have sent my 3 Anadi Mahamukto. And, as you can see, you've got Abji Bapa, you've got Swami Haricharan Das, and you've got Bapa Sri Jatashankar Bapa. And so he explained that I'm sending my Anadi Mahamukto, who Abji Bapa is Parvat Bhai, Haricharan Das Swami is Brahmanand Swami, and Murji Brahmachari is Jatashankar Bapa. This is what Swaminarayan Bhagavan told us in those divine Samadhi Prakran episodes. And so Teja Mama so beautifully explained, what the power of Parvat Bhai was when he was going to Akshardham. He had decided the next day, that's when I'm leaving. So to have that ability to choose your time and day is no normal soul. And so Parvat Bhai knowingly told his son, tell everybody in the village that I'm going to have my last breath tomorrow. And before that, anybody who sees has my darshan will get to go to Akshardham. And so the villagers came, villagers even brought their animals with them, the goats and cows with them. Everyone went to Akshardham. Brahmanand Swami was overjoyed with a young child, a young boy, and told the boy, hey, I have so much mercy on you that I want you, when you're going to pass away, just remember the word Swaminarayan, Swaminarayan. The boy was like, I'm never going to remember that. That's too hard. And so he said, okay. And Brahmanand Swami was very heavy, ate a lot, enjoyed a lot. And he lifted up his kesh or his shawl and showed his huge tummy, right? And he said, just remember this tummy and I'll take you to Akshardham. Parayan Swami was sitting in a katha, and in the village there was a huge funeral procession. And in the funeral procession, 2 dead bodies were being transported for cremation or the final rites. They were not satsangis. They never heard the word Swaminarayan. But just by the one glance of Parayan Swami, those 2 bodies, the souls of those bodies went straight to Akshardham. And so when you consider that, these 3 mukto that have been sent by Maharaj decided to give new access to Akshardham, built around bhav and a samjana that they have been so tremendous in providing through their vato, through their rahasya, avachnamrat, through their being on earth and the miracles that they performed. So, as you know, Abji Bapa has done this tremendous rahasya on the Vachnamrat. Every part of Bapa Sri Jatashankar Bapa's vato, as well as Haricharan Das Swami, wrote a pustak that was published, through our mandirs. And, as you can understand, they all came for one purpose, to get us all to Akshardham in the best, fastest way, and totally connected with everything that Maharaj has done as Maharaj sent them. So we're so fortunate for this greatest gift and opportunity. And with that, I'm going to hand the mic over. There was one last thing that Teja Mamad said was, Lajjaram Bhai is Jatashankar Bapa's brother. And when Lajjaram Bhai was going to, on his deathbed, he, asked Bapa. Bapa said, what do you want? You've been with me all this time. What do you want? Anything you want. He's like, Jyan tame tyan hu. So had the simplest and most focused request is that wherever you are,
keep me with you. And with what Maharaj has done, he has given us these mukto directly from where he is, because they stay with him. So with that, I'm going to pass the mic to Thakur Bhai. Yeah. સૌને મારા ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અત્યારે આપણે સમાધિ પ્રકરણનું પારાયણ ચાલે છે અને સમાધિ પ્રકરણ છે એ ઘણાને પ્રશ્ન હોય, પણ એ પ્રશ્ન તો અનાદિ કાળથી જ છે સમાધિનો તો પણ જેટલો પોપ્યુલર અત્યારે છે એવો તે વખતે ન પણ હોય. પણ સમાધિ પ્રકરણનું મિનિંગ છે સમાધિ કે સત્ય વસ્તુનું તમને ખ્યાલ આપે, સત્ય વસ્તુ શું છે તેનું ઓળખાણ કરાવે, એ છે સમાધિ પ્રકરણ. હવે એ વિવિધ પ્રકારના હોય છે. હું સમાધિ પ્રકરણની અંદર સમાધિ એ સત્ય વસ્તુ તમને માહિતગાર કરે છે સત્ય વસ્તુની, અને પ્રકરણ છે એ જુદા જુદા રીતે તમને માહિતગાર કરે છે. એટલે હવે વસ્તુગત એ છે કે સમાધિની અંદર વિવિધ પ્રકાર છે ઘણા. જેમ બુક લખી હોય તેમાં વાર્તા આવે, કોઈ જગ્યાએ નિષ્કાળ સ્વામીએ કડવું શબ્દ વાપર્યો છે પ્રકરણનો. એટલે આવી રીતે જુદા જુદા જેને જેવું યોગ લાગે એ રીતે ગોઠવણ કરે, પણ એના મુખ્ય હેતુ આટલા જ છે. પણ સમાધિ પ્રકરણની અંદર યોગ સમાધિ પણ હોય, બીજી લક્ષ સમાધિ પણ હોય. આ બધી સમાધિઓ છે સવિકલ્પ સમાધિ ના પ્રકરણ્યો છે. એમાં તમારા પુરુષ પ્રયત્નથી તમે પ્રાપ્ત કરો છો, પણ આપવા વાળા તો ભગવાન જ છે. અને એ વાસનાએ કઈ પાછા આવો છો. વાસનાએ કરીને અંદર જાઓ છો અને વાસનાએ કરીને પાછા આવો છો. એ બધું કરાવનાર તો ભગવાન જ છે. પણ એને સવિકલ્પ સમાધિમાં મૂકવામાં આવ્યું છે. એ પુરુષ પ્રયત્નથી થયું. એ બધું શું થયું? પુરુષ પ્રયત્નથી અને ઈશ્વર કૃપાથી. તો લક્ષ સમાધિ પછી આવે છે સદ્ય સમાધિ. આ નિર્વિકલ્પ સમાધિનું પ્રકરણનો ભાગ છે. નિર્વિકલ્પ સમાધિ પછી જ્ઞાન સમાધિ, એ વધારે મહત્વની છે. એ બંને બાજુ, સવિકલ્પમાં અને નિર્વિકલ્પમાં. કારણ કે જ્ઞાન વગર તમને સત્ય વસ્તુ સમજવામાં ઘણી કઠિનાઈ પડે છે. કારણ કે અનેક પ્રકારના વિવિધ પ્રકારના સંકલ્પ વિકલ્પો થાય, સ્વાભાવિક છે. આપણે જન્મ્યા ત્યારથી આજ સુધીની ડેટ સુધી જોઈએ તો સંકલ્પ વિકલ્પથી જીવતા આવ્યા છે. એટલે સંકલ્પ વિકલ્પ થાય એ સ્વાભાવિક છે. પણ સર્વશ્રેષ્ઠ જ્ઞાન સમાધિ છે. મહારાજે જ્ઞાન યોગ પણ શીખ્યો છે. એ પણ પાર્ટ ઓફ સમાધિ. એ જાગ્રતમાં શીખવ્યું બધું યોગ પછી ભક્તિ યોગ પણ શીખ્યો. આ બધું છે એ બધા યોગ શીખવ્યા, એને યોગ આપ્યું કામ. પણ મહારાજે શીખ્યું એ જાગ્રત અવસ્થામાં અમને શીખ્યા અને જ્ઞાને કરીને. એટલે આ બધી વસ્તુઓ છે તે ઘણા વખત આપણને એમ થાય કે આ શું છે, પણ સમાધિ છે તે તમને સત્ય વસ્તુ તરફ લઈ જાય છે. અને સત્ય વસ્તુ તમને બતાવે છે તમારા આત્યંતિક મોક્ષ માટે આપના. અને આપના મોક્ષ માટે બતાવી વસ્તુ એને આપણે સદુપયોગ કરવાનો છે. જેટલો આપણે સદુપયોગ કરીએ એટલા આપણે ફાયદો. પછી સંકલ્પ વિકલ્પ કરી ખોટું વધતું કરીએ, ઓછું વધતું કરીએ તો એ આપણને વિક્ષેપ ઉભો કરે. ફળ પ્રાપ્તિમાં ફળ પ્રાપ્તિ મળે પણ એમાં વિક્ષેપ ઉભો થાય. ફળ પ્રાપ્તિ કેટલી મળે કે જેટલું
એમાંથી તમે તથ્ય સાચવો એટલું તમને ફળ પ્રાપ્તિમાં પ્રાપ્ત થાય. બાકી એ ફળ પ્રાપ્તિ થવી ઘણી કઠિન છે. એટલે અને નિર્વિકલ્પ સમાધિ ફક્ત અને ફક્ત ભગવાન જ કરાવે અને ભગવાન જ પાછા એને લાવે. એ નિર્વિકલ્પ સમાધિ. એટલે એ સમાધિ તો બહુ કઠિન છે. પ્રભુ તમને મળે તો. હવે વિચાર કરો કેટલી બધી કઠિનાઈઓ છે મોક્ષ માર્ગમાં. એટલે આ વસ્તુ છે. પછી પ્રશ્ન આવે છે બીજો. અહીંયા હવે હું બદલું છું કે હવે પછી આવે છે અનાદિ. હવે અનાદિ મુક્ત આયુ વાત ત્યાં બધાને ઘણા વિક્ષેપો ઉભા થાય છે કે શું છે ભાઈ, એ કઈ નવું નથી. અનાદિ શબ્દ પહેલા સૌને ખબર હશે કે સનાતન. આપણા હિન્દુ ધર્મમાં સનાતન શબ્દ વેરી પોપ્યુલર છે. સનાતન એ છે અનાદિ ટાઈપનો. સનાતનનો અર્થ છે કે એની ઉત્પત્તિ પણ નથી અને એનો લય પણ નથી. એની ઉત્પત્તિ પણ નથી અને એનો લય નથી. નિત્ય અને નિરંતર એ છે અને છે. અને કદાચ કોઈને સંશય થાય તો અનાદિનો તો ગીતાની અંદર પણ અધ્યાય 15 છેલ્લા શ્લોકની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને બતાવ્યો છે. કે અક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. જોયું? એ કૃષ્ણ ભગવાનની વાત નથી અહીંયા આગળ, પણ ભગવાને અર્જુનને બતાવ્યું છે પોતાના મીસે. કે અક્ષર એટલે અક્ષર શબ્દ કઈ નવો નથી આવ્યો. એટલે અનાદિ મુક્ત નવો નથી આવ્યો અને અક્ષર શબ્દ નવો નથી આવ્યો. એ અનાદિથી જ છે. ઉત્તમ છું, તેથી વેદોમાં અને લોકોમાં પુરુષોત્તમ નામે પ્રખ્યાત છું. જોયું? એટલે આપણે પુરુષોત્તમ પ્રખ્યાત છે. એટલે સ્વામિનારાયણ ભગવાન અનાદિકાળથી જ છે. એટલે ભગવાન. હવે પછી બીજું કે અમીનનો છોકરો હોય તે અમીન જ હોય. રાયનો છોકરો હોય તો રાય કહેવાય. બ્રાહ્મણનો પુત્ર હોય તો બ્રાહ્મણ કહેવાય. વાણિયાનો પુત્ર હોય તો વણિક કહેવાય. અને પટેલનો પુત્ર હોય તો પટેલ કહેવાય. એવી રીતનું ગોઠવણ હોય છે. એટલે અનાદિ છે મુક્ત એ અક્ષરધામમાંથી મહારાજની મૂર્તિમાં રસબસ રહેનારા થઈ. મુક્તાન સ્વામી બ્રહ્માંડ સ્વામીએ કહ્યું છે, થઈ રસિયા રસબસ જીવ મિશ્રી પય માહી ભળી. એટલે મહારાજની મૂર્તિમાં અખંડ રહેનારા જે મુક્ત છે તે આવ્યા છે. એટલે મહારાજે એમને અનાદિ મુક્ત કહ્યા છે પ્રસિદ્ધિમાં. અને મહારાજે પ્રસિદ્ધ કર્યા છે પોતે કહીને કે એ અનાદિ મુક્ત છે. આપણે નથી કહેતા, આપણે નથી નામ પાડ્યું અનાદિ મુક્તનું. મહારાજે નામ પાડ્યું છે. પોતાની હયાતીમાં નથી આપ્યું, પણ અક્ષરાર્થમાં મહારાજ કહ્યું છે કે હું અનાદિ મુક્ત છું એમ કહ્યું. તો મારો કોઈ વાદ ન લેશો. એટલે બે વસ્તુ બતાવી ત્યાં આપણને. એક તો ભવિષ્યમાં આવશે કોઈ એવું આપણને દિશ બતાવી છે. સ્પેસિફિક નથી બતાવ્યું, દિશ બતાવી છે. એટલે જ્ઞાન સમાધિની ખાસ જરૂર છે કે આપણે વસ્તુ કંઈક કહેવા માંગે છે આપણને અને આપણે એની જરૂર છે. એટલે જ્યારે એ વસ્તુ બતાવવામાં આવે ત્યારે એનો સદુપયોગ કરવો. તો ત્યાં આગળ મહારાજે કહ્યું કે હું તો અનાદિ મુક્ત છું ને મારો કોઈ વાદ લેશો નહીં. એટલે ઘણા આપણે બેસી જઈએ કે હું અનાદિ મુક્ત છું, થોડુંક 4-5 શબ્દો આવડ્યા હાથ પછી, તો એ યથા યોગ્ય નથી.
એટલે અનાદિ મુક્ત તો મહારાજે પ્રસિદ્ધ કર્યા છે, મહારાજે નામ આપ્યું છે, કહ્યું છે કે અનાદિ મુક્ત છે મારા. તો એમનો સમાગમ કરજો તો તમે અમારા અક્ષરધામમાં આવવાને સમર્થ બનશો. હો એટલે આપણે અનાદિ મુક્ત ની અનુવૃત્તિમાં રહીને આપણું જીવન જીવીશું તો એનો આપણને નફો છે. છતાં પણ મહારાજે અને બાપાએ બેઉએ આપણને અનાદિ મુક્તોએ આપણને કહ્યું છે કે અમે તમને દેહના અંતે ધામમાં લઈ જઈશું અને લઈ જશે. તો એટલે વિશ્વાસ રાખવો, વિશ્વાસ રાખીને અઘટિત કામ ન કરવું, આટલું તો ખ્યાલ રાખવો જ પડશે. વિશ્વાસ લઈ જશે પણ અઘટિત કામ હશે તો વિશ્વાસ ખોટો પડશે. એટલે જે કંઈક કરીએ તે બધું વિવેકથી કરજો, વિચાર કરીને કરજો કે જેથી કરીને આપણા કલ્યાણમાં વિઘ્ન ન આવે. તો બીજું તો કઈ છે નહીં ખાસ. અત્યારે તો આ બે વસ્તુ બતાવી તમને, બાકીના હજુ તો ઘણી છે બધી. પછી ધીમે ધીમે જતા જઈશું. હજુ હવે 3.5 મહિના હળવદમાં, 1.5 મહિનો ધોળકામાં, અને ત્યાર પછી અબજી બાપાની સમીપમાં 54ના એન્ડમાં પછી સમાધિ થઈ હતી ત્યાં 200 માણસને વચ્ચે. અને બનો તો પણ એમને સમજાયું ન હતું. એટલે એ ઘણું કઠિન છે. એટલે 1953 કહીએ તો 1897 આપણું વર્ષ અને 1858-54 એટલે 1858 આપણું વર્ષ. આ રીતનું છે. એટલે સૌ હિંમત રાખી અને ભજન ભક્તિ કરજો. વસ્તુ સારી મળી છે આપણને, અતિ ઉત્તમ મળી છે, બિલકુલ આબેહૂબ મહારાજના જેવી જ, જરાય ઓછી નહીં. એટલે આ ભાગ બધા આપણે સૌએ સાચવવાનો છે. આપણે સૌએ સાચવવાનો છે. તો આપણે ફરી જન્મ મરણમાં આવવું નથી. કારણ કે આપણો કયો કેટલામો જન્મ હશે આપણને ખબર નથી. હો એટલે મહારાજના વખતમાં હોઈશું અને તે પહેલા હોઈશું. તારે મહારાજના વખતમાં આવવાનું મળ્યું લાગે છે, કાં તો દયા કરીને લાવ્યા છે. ફરી પાછું કઈક કસર હશે તો પાછી દયાએ કરીને બાપાના જોગમાં લાવ્યા, અનાદિ મુક્તોના જોગમાં લાવ્યા. અને ત્યાંય જો કસર રહી હશે તો આજે આપણને પરોક્ષ રીતે એ જ્ઞાન આપે છે અને આપણી કસર ટાળવા માંગે છે. તો એના પર વિશેષ ધ્યાન આપવું. કારણ કે આપણે ફરી જન્મ આવે પછીનો જન્મ મરણમાં મહારાજ પ્રસિદ્ધ કરે ને તમારું આપણું પૂરું થાય તો જુદું. ભરતજી જેવાને 3 જન્મ લેવા પડ્યા છે. વિચાર કરો, ભરતજી જેવાને યોગીઓમાં શ્રેષ્ઠ અને ઋષભદેવ ભગવાનના પુત્ર અને નૈમિષારણ્ય ક્ષેત્રમાં રહીને તપ કર્યું તો પણ આ પરિસ્થિતિ સર્જાઈ. કેમ થઈ તો તે વિચારવાનું છે. એ ધીમે કોઈક વખત પાછા કરતા રહીશું ધીમે ધીમે બધી વાતો, પણ ટાઈમ ફ્રેમને આપણે વશ થઈને રહેવું પડશે. તો એ જ સૌને મારા ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ઓકે વિવેક. Thank you, Thakur Uncle. So great to have the basis. So when Thakur Uncle started, he wanted to help us understand what Samadhi means, right? So Samadhi is anything that's designed to bring the truth into our understanding. And so, as we look at the guidance for truth, right? Samadhi is the fastest, quickest route in terms of a tool to be used. Prakran, when we're defining what this 125th year of Samadhi Prakran kind of means, is that Prakran is all the different ways, all the methods and the pathways. There's so many to try to get to the truth. And so this Samadhi Prakran is a pathway that has been given by Bhagavan himself
to get us the fastest track to the truth. And so there's many different types of samadhi. There's yog samadhi, there's laksha samadhi, there's savikalp samadhi, nirvikalp samadhi, gnan or wisdom samadhi, which is the greatest, right? And so with this divine time that Maharaj decided that I'm going to send my devotees to right? And so what is Anadi, right? It comes from the term Sanatan. So many Hindus know that our actual religion is called Sanatan Dharma, or the eternal. Sanatan stands for eternal, or it's never had a start or never an end. And that's where Anadi is related to. They have never taken a birth. They have never left. For example, taken a birth on earth or left earth. They're eternal as well. And this concept is not new. Once again, in the Gita, the Adhyaya is 15. It's the last shlok. Thakur explained, hey, Bhagavan defines himself as Anadi, right? He said, I'm Anadi, above Akshar, above Kshar. So all the levels, and God, in Swaminarayan Bhagavan in the Vachanamrita also has defined it, that I'm Anadi, I am Anadi, and don't go against me, right? And so there haven't been a clear-cut this during Maharaj's time, but there have been indicators. There have been opportunities for Maharaj to set something up. And right now we're in the experience of 125 years. So this concept is not new. 125 years ago, Maharaj did this himself. It's not easy to grasp, right? But if you recall the story of Bharatji, a divine seeker of God had to take 3 births before getting the right understanding, right? And we're getting that through this opportunity that Maharaj has given us with these Anadi Mahamukta, with our Anadi Mahamukta Raj Guru Raj Jatashankar Bapa. And with that, I'm going to pass the mic to Ghanshyam Mama. सहजानंद स्वामी महाराज निजय, अनादि महामुक्तराज भुजपाद बापा श्री जटाशंकर बापा श्री निजय, अनादि महामुक्तराज अबजी बापा श्री निजय, अनादि महामुक्तराज स्वामी हरिचरण दास जी निजय, अनादि महामुक्तराज गोपालानंद स्वामी की जय, सर्वे अक्षर धाम अनादि महामुक्त मंडल की जय। આજની આપણી આ સત્સંગ સભાની અંદર જે કોઈ ભગવત ભક્તો ઉપસ્થિત હોય એ સૌને દંડવત પ્રણામ સહિત ઘણા ઘણા હેતથી જય સ્વામિનારાયણ। અને આવા હજુરી ભગવાન શ્રી હરિના સંકલ્પ સ્વરૂપ એવા અનાદિ મહામુક્તો આપણા સર્વ સત્સંગ સમાજની ઉપર ખૂબ પ્રસન્ન રહે, ખૂબ રાજી રહે। આવા અનંત કોટી બ્રહ્માંડોનો માલિક અને પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન in 1837 સંવત આ લોકની વિશે જ્યારે પ્રગટ થાય અને 1886 સંવત એ આ લોકની અંદરથી એ પોતાનું જે આ પ્રકરણ જે છે, પોતાની જે આ ક્રિયાઓ જે છે, આત્યંતિક કલ્યાણનો જે માર્ગ છે જેને બતાવવાને માટે આ લોકની વિશે પ્રગટ થયા, પોતાનું તમામ ઐશ્વર્ય સામર્થ્ય અહીં આગળ મૂક્યું, શાસ્ત્રોના રૂપમાં મૂક્યું અને ત્યારબાદ આ લોકની વિશેથી પોતે અંતર ધ્યાન થાય। સમરાઇઝ જો કરીએ તો in 1837 સંવત 1837 Lord Swaminarayan was born in Chapaya. In સંવત 1848 at the age of 11 years ભગવાન સ્વામિનારાયણ left Chapaya, જેને આપણે વન વિચરણ કહીએ છીએ। In 1856 એટલે after 8 years
રામાનંદ સ્વામીનો મેળાપ થાય છે પીપળાણાની અંદર. ત્યારબાદ after 2 years in 1858, these are all સંવત 1858 કારતક સુધી એકાદશી ને દિવસે ભગવાન શ્રીહરિ એ જેતપુર ની અંદર રામાનંદ સ્વામીએ પોતાની ગાદી ઉપર એમને બિરાજમાન કર્યા. અને બરાબર એ જ સાલમાં 1858 માગસર સુધી તેરસ, within 1 month, રામાનંદ સ્વામી લેફ્ટ. એટલે ભગવાન શ્રીહરિ આ ઉદ્ધવ સંપ્રદાય એના જેને કહીએ કે સર્વે સર્વા તમામ સંપ્રદાયની જે આખી જે કંટ્રોલ હતું એ ભગવાન શ્રીહરિના હાથમાં આવ્યો છે. રામાનંદ સ્વામી જયારે ધામમાં જાય ત્યારબાદ ભગવાન શ્રીહરિ ધોરાજી પધાર્યા છે. ધોરાજીથી ભગવાન શ્રીહરિ ભાડેર કરીને ગામ છે ત્યાં ઉત્તરાયણનો સમયો કર્યો છે. ત્યાંથી ભગવાન શ્રીહરિ માણાવદર પધાર્યા છે, ત્યાં આગળ વસંત પંચમીનો સમયો કર્યો છે. ત્યાંથી ભગવાન શ્રીહરિ પીપળાણા પધાર્યા છે, ત્યાં આગળ ફૂલદોળનો ઉત્સવ કર્યો છે. ત્યાંથી ભગવાન શ્રીહરિ મહામુક્તરાજ તેજેન્દ્રભાઈએ જે વાત કરી પર્વતભાઈનું જે ગામ અગતરાય ત્યાં આગળ પધાર્યા અને ત્યાં આગળ પોતાની બર્થડે જેટલા રામનવમી એનું સેલિબ્રેશન કર્યું છે. અને અગતરાયથી પોતે મુક્તાનંદ સ્વામીને ભુજ મોકલ્યા છે અને ભાઈ રામદાસજીને અમદાવાદમાં મોકલ્યા છે. અને પોતે અગતરાયથી કાલવાણી પધાર્યા છે. અને જયારે ભગવાન શ્રીહરિ જયારે અગતરાયથી કાલવાણીની અંદર જયારે પધાર્યા છે તે વખતે ભગવાન સ્વામિનારાયણની ઉંમર જે હતી એ 22 years. મહારાજ વોઝ 22 years old. અને એ કાલવાણીથી ભગવાન શ્રીહરિ માંગરોળની અંદર પધાર્યા છે. અને માંગરોળની અંદર જન્માષ્ટમી એટલે કે ચતુર્માસનો જે સમય હતો એ ત્યાં આગળ ભગવાન શ્રીહરિએ પસાર કર્યો અને ત્યાં આગળ સમાધિની શરૂઆત કરી છે. એટલે આ સમાધિ જે છે જેને આપણે કહીએ કે ભગવાન શ્રીહરિએ આ સમાધિની શરૂઆત કરી છે. સમાધિ એ શું છે? સમાધિ જેમ આપણે આ શરીર જે આપણું છે, આપણી હ્યુમન બોડી જે છે, આપણા શરીરને જેમ આપણે આનંદ આપવાને માટે કંઈક કરતા હોઈએ છીએ. આપણે વેકેશન ઉપર જતા હોઈએ છીએ, આપણે કંઈક મૂવી જોવા જતા હોઈએ છીએ, આપણે કંઈક કેમ કરીને આપણને એન્ટરટેઇન મળે એના માટે આપણે કંઈક ને કંઈક રેસ્ટોરન્ટમાં જતા હોઈએ, જમવાને માટે જતા હોય. કોઈ પણ પ્રકારે આ શરીરને કેમ કરીને આનંદ થાય એવું આપણે કરતા હોઈએ છીએ. સમાધિ એક એવો આત્માનો આનંદ છે. અને એ આત્માનો આનંદ જે છે એને ભગવાન શ્રીહરિ અને એમના આવા હજુરી અનાદિ ભામુક્ત સિવાય કોઈ કરાવી શકતું જ નથી. ભગવાન શ્રીહરિ સમાધિ કરાવી. હરિચરિત્રામૃત સાગરની અંદર તરંગ 27 થી આરંભી અને તરંગ 31 સુધી સમાધિ પ્રકરણની સમગ્ર વાત લખવામાં આવી છે. સિદ્ધાનંદ સ્વામીનો આ ગ્રંથ છે. સિદ્ધાનંદ સ્વામી એ મુક્તાનંદ સ્વામીના જેને એમ કહીએ કે એ સેક્રેટરી હતા, એમના પર્સનલ આસિસ્ટન્ટ હતા. મુક્તાનંદ સ્વામીને ભગવાન શ્રીહરિએ આજ્ઞા કરી કે તમે જ્યાં સુધી આ પૃથ્વી ઉપર રહો ત્યાં સુધી તમને તમારા ઈષ્ટદેવના જે ચરિત્રો છે એના ગ્રંથની રચના તમારે કરવી. ક્ષયરોગ છે જેને ટીબી કહેવામાં આવે, એનાથી શું થયું? એનાથી શરીર અશક્ત થયું છે. અને એ શરીર જયારે અશક્ત થયું છે ત્યારે એક દિવસ સિદ્ધાનંદ સ્વામી એ કાગળોની અંદર આ બધા ગ્રંથ લખે, સ્વામીને વંચાવે છે અને સ્વામી એ સૂતા સૂતા એ કાગળને વાંચે છે, એને અપ્રૂવ કરે છે અને એ ગ્રંથની રચના થાય છે. બરાબર એક વખત કાગળ વાંચતા વાંચતા પડી ગયો હાથમાંથી. અનાદિ મહામુક્તરાજ ગોપાળાનંદ સ્વામી ત્યાં આગળ પધારી અને કાગળ હાથમાં આપીને એમ કહે છે, સ્વામી હવે અશક્તિ ઘણી છે, માટે હવે ન કરો તો ચાલે. પરંતુ મુક્તાનંદ સ્વામી એમ કહે છે, પણ મને ભગવાન શ્રીહરિ એમ કહ્યું છે જ્યાં સુધી તું આ પૃથ્વી ઉપર રહું ત્યાં સુધી તારે આ
સંપ્રદાયની આ ગ્રંથો રચવાની સેવા તારે કરવાની છે કે માટે એની આજ્ઞાનું મારાથી ઉલ્લંઘન કેમ કરી ન થાય? આ મુક્તાનંદ સ્વામી ને સિદ્ધાનંદ સ્વામી ને જેમ જેમ લખાવ્યું છે એ પ્રમાણેનો આ ગ્રંથ છે અને એમાં તરંગ નંબર 27 થી 31 27 થી 31 તરંગની અંદર સમગ્ર સમાધિ પ્રકરણની વાત લખેલી છે. જો જેતપુરની અંદર ભગવાન શ્રી હરિએ સમાધિ કરાવી, જેતપુરની અંદર ભગવાન શ્રી હરિ રહ્યા છે, ત્યાં ઘણા સત્સંગી મહારાજના દર્શને આવે છે. ભગવાન શ્રી હરિનું ધ્યાન કરતા તેને સમાધિ થઈ જતી. મહારાજનું ધ્યાન કરે એટલે સમાધિ થાય. ધ્યાનનો અર્થ આપણે જે સમજીએ છીએ આંખો બંધ કરીને જોવું એ નથી. ધ્યાનનો અર્થ એવો છે કે અતિશય હેત કરવું. અને જયારે અતિશય હેત કોઈ પણ સ્વરૂપની અંદર જયારે તમને મને થાય ત્યારે એ હેતે કરીને એ સ્વરૂપ સિવાય બીજું બધું જ આત્માની અંદરથી નીકળી જાય. જ્યાં સુધી આપણને ભગવાનની અંદર હેત છે, આવા મહામુક્તોની અંદર આપણને હેત છે, પણ સાથે સાથે જગતના પદાર્થોની અંદર પણ આપણને જયારે હેત હોય ત્યારે આપણને સમાધિ થતી જ નથી. સમાધિ એને થાય છે કે જે કેવળ ભગવાનના સ્વરૂપની અંદર ઓતપ્રોત થાય છે એને સમાધિ થાય છે. અને એ સમાધિ જે થાય છે એ એક આત્માનો આનંદ અને સુખ છે. અને જ્યારે એવું અતિશય હેત જેને ધ્યાન કહેવામાં આવે એ આવી ભગવાનની મૂર્તિને વિશે જયારે થાય છે ત્યારે એ ભક્ત જે છે એને ભગવાન શ્રીહરિ એ પોતાને શરીરનું ભાન એને ભૂલાવે છે અને આત્માને પોતાની મૂર્તિના સુખની અંદર લઈ આવે છે અને ત્યાં આગળ રાખી અને એને અપાર સુખનો અનુભવ કરાવે છે. આનું નામ છે સમાધિ. આત્માનો આનંદ છે. અને એ આત્માનો આનંદ એવો છે, શરીર અને આત્મા બંને એક સાથે રહી રહ્યા છે, પરંતુ અતિશય હેતે કરીને ભગવાનની મૂર્તિની વિશે જ્યારે એ મુમુક્ષુ આત્મા જોડાય છે ત્યારે એને ભગવાન પોતાની મૂર્તિનો આનંદ એટલો આપે છે કે પોતાનું જે આ શરીર જે છે એનું ભાન અને ભાવ બંને ભૂલી જાય છે. શરીર દેહનું ભાન પણ નથી અને દેહનો ભાવ પણ નથી. દેહનો ભાવ ન હોવો એનો અર્થ છે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આદિક પંચ વિષયોથી જેને કે વિસ્મૃતિ થઈ જાય એની. અને દેહનું ભાન ન હોવું એટલે એને કોઈ ક્રિયા એની આગળ શું થાય છે એનો કોઈ હાથ એના હાથ ઉપર એની ઉપર એમ અંગારા એને અગ્નિ મૂકવામાં આવતો, ફાયર એને ચારકોલ એની અંદર સળગતા મૂકવામાં આવે તોય પણ એને કઈ થતું નહોતું. જો ભગવાન શ્રી જેતપુરની અંદર જયારે સમાધિ થઈ અને તે વખતે ભગવાનનું ધ્યાન તો અમાયિક છે અને તે સાંભળવાથી કેમ સમજવામાં આવે એમ વિચારી શ્રીહરિએ પોતાની ઈચ્છાથી કરુણા કરી ભક્તોને પોતાનું ધામ પ્રત્યક્ષ બતાવ્યું. ભગવાનનું ધ્યાન, જેને હમણાં જ કહ્યું કે એને ધ્યાન કરતા કરતા એને સમાધિ થઈ, પરંતુ ભગવાન શ્રી કે મુક્તાનંદ સ્વામી કે છે ભગવાનનું ધ્યાન એ અમાયિક છે. આપણે ધ્યાન કરતા હોઈએ પણ આપણું ધ્યાન જો માયિક હોય તો આપણને મૂર્તિનું દર્શન ન થાય. આપણું ધ્યાન જો અમાયિક હોય તો આપણને ભગવાનનું દર્શન થાય. મહારાજ એમ લખે છે કે ભગવાનનું ધ્યાન તો અમાયિક છે અને એવું અમાયિક ધ્યાન એનું શ્રવણ કરવાથી એની સમજણ પડે નહીં, કે એનો આનંદ કે સુખ એને આવે નહીં. એમ વિચાર કરીને ભગવાન શ્રીહરિ પોતાની ઈચ્છાથી અતિશય જીવની ઉપર દયા કરીને કરુણા કરીને ભક્તોને સમાધિ દ્વારા પોતાનું ધામ અને મૂર્તિ અને આનંદ અને સુખ એને બતાવ્યું. હરિભક્તોને માટે શ્રી હરિ સમર્થ હોવા છતાં પણ લોક અપવાદને સહન કરે છે. સમર્થ હોવા છતાં સહન કરવું એ ગુણ ભગવાન વિના બીજામાં એટલા પ્રમાણમાં હોય નહીં. વચનામૃતમાં સુંદર શબ્દ વાપર્યો છે, સમર્થ થતા જરણા કરવી. સમર્થ છે, વેરી કેપેબલ, પરંતુ તેમ છતાંય પોતે શું કરે છે? પોતે સહન કરે છે. એનું જ નામ ભગવાન છે. નહીં તો ધારે તે કરવાની સમર્થ હોય, જરાક દ્રષ્ટિ આમ કરડી કરે ને તો તરત ત્યાંનું ત્યાં એનું કાર્ય સંપૂર્ણ થઈ જાય. આટલા સમર્થ હોવા છતાંય પણ પોતે શું કરે છે? સહન કરે છે.
ગોપાળાનંદ સ્વામીએ કેટલું સહન કર્યું, મહામુક્તરાજ ગુણાતીતાનંદ સ્વામીએ કેટલું સહન કર્યું, સદગુરુ મુક્તાનંદ સ્વામીએ કેટલું સહન કર્યું. જે મુક્તાનંદ સ્વામીને મારવાને માટે ઝેરની અંદર, લાડુની અંદર ઝેર આપવાની આવે, જેને ચંદન અર્ચા થતી હોય એની અંદર આમ કાળા નાગનું વિષ અંદર મૂકી અને પછી એની અર્ચના કરવામાં આવતી, આટલું બધું એને સહન કરવું પડતું હતું. અબજી બાપાએ કેટલું સહન કર્યું, સ્વામી હરિચરણદાસજીએ તો એટલું સહન કર્યું કે એને ધોળા વસ્ત્રો પહેરાવી અને સત્સંગની અંદરથી એને વિમુખ કરી દેવા, ત્યાં સુધીની સહનતા જટાશંકર બાપાશ્રીને પણ એટલું જ સહન કરવું પડ્યું છે. આમાં આ લોકના દુઃખોનો કે અપમાનનો કોઈ પ્રશ્ન જ ઉભો થતો નથી. પરંતુ પ્રશ્ન એ ઉત્પન્ન થાય છે કે એવા મહાસમર્થ હોવા છતાંય જ્યારે આપણે એમને એમ કહીએ કે તમે અસમર્થ છો, તમે એટલા સમર્થ નથી, આનાથી મોટું કોઈ દુઃખ મહામુક્તને કે ભગવાનને નથી હોઈ શકતું. મહારાજ એવું બોલ્યા છે, અમને આ લોકનું દુઃખ એને દુઃખ નથી માનતા, આ લોકના સુખને અમે સુખ નથી માનતા, પરંતુ જ્યારે કોઈ અમને અમારું જે ભગવાનપણું છે એને જ્યારે કોઈ ચેલેન્જ કરે છે અને જ્યારે અમને એમ કહે કે તમે ભગવાન નથી, અત્યારે જે કંઈ થઈ રહ્યું છે તે કાળ, કર્મ અને માયા ના હુકમથી થઈ રહ્યું છે, ભગવાનની મરજીથી થતું નથી, આવું જે અસમર્થપણું ભગવાનની મૂર્તિને વિશે કલ્પવું, કહેવું, એનું જ નામ ખરેખરું અપમાન છે. પણ તેમ છતાંય ભગવાન એને સહન કરે છે. એમ જાણીને અનંત ઐશ્વર્ય ભક્તજનોને શ્રીહરિએ બતાવ્યું અને અષ્ટાંગ યોગ સાધીને મરી જાય તો પણ સમાધિ થવી કઠણ છે. તે સમાધિ ભગવાન શ્રીહરિની ઈચ્છાથી અપાર બાળ વૃદ્ધ નર નારીઓને સહેજે થતી હતી. અષ્ટાંગ યોગ સિદ્ધ કરે ત્યારે છેલ્લું પગથિયું સમાધિનું છે. અષ્ટાંગ યોગ સિદ્ધ થાય ત્યારે સમાધિ થાય. સમાધિ થાય ત્યારે શું થાય છે તો કે શરીરની અંદરથી આત્મા જે છે એ ભગવાનના ધામની અંદર જાય છે, ત્યાં આગળ એનો આનંદ અને સુખ ભોગવે છે. શરીર અહીંનું અહીં જ પડ્યું રહે છે, પણ એને માટે આગળ 7 જાતની સાધનાઓ કરવી પડે છે. જેમ પરમ ભગવતી ઠાકોરભાઈ યોગની વાત કરી, આ અષ્ટાંગ યોગ છે. એ અષ્ટાંગ યોગ જ્યારે સાધે છે ત્યારે એનું છેલ્લું પગથિયું સમાધિનું છે. અને જે સમાધિમાં જતા એને આનંદ અને ભગવાનની મૂર્તિના એને દર્શન થાય છે. આવી સમાધિ બહુ દુર્લભ છે, પરંતુ તેમ છતાંય ભગવાન શ્રી હરિની ઈચ્છાથી અપાર બાળ વૃદ્ધ નર નારીઓને સહેજે થતી હતી. અને શ્રી હરિના પ્રતાપથી દેહ રાખવો અને છોડવો તેમાં ઘણા જનો સ્વતંત્ર બન્યા હતા. ભગવાનની કૃપાથી સ્વતંત્રપણે સમાધિમાં જાય અને સ્વતંત્રપણે સમાધિમાંથી પાછા આવે, પોતાના દેહને મૂકે, આત્માને ધામમાં લઈ જાય, ભગવાનની સાથે રહે, વળી પાછો પોતાના આત્માની અંદર પાછા આવે. આ સમાધિઓ દ્વારા ભગવાન શ્રી હરિએ ઐશ્વર્ય અને સામર્થ્ય પોતાના ભક્તોને આપ્યા હતા. અને હજારો હજાર નરનારીઓ સમાધિમાં પંક્તિબંધ બેસતા અને એ સમાધિમાં ભગવાનની દિવ્ય મૂર્તિના એને દર્શન થતા, ભગવાન શ્રીના મૂર્તિના એમને દર્શન થતા. આવી ભગીરથ સમાધિ જે છે એ સમાધિની પાછળ ભગવાન શ્રીહરિનું કારણ એટલું હતું કે આજ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ જેને આપણે કહીએ કે કારણ મૂર્તિ ભગવાન શ્રીહરિ આ બ્રહ્માંડમાં આ લોકની વિશે સૌ પ્રથમ વખત જ્યારે પધાર્યા હોય ત્યારે એની ઓળખાણ સહેજે સહેજે કોઈને ન હોઈ શકે. ગુણાતીતાનંદ સ્વામીને જયારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એમ લખ્યું કે મહારાજની વાત શાસ્ત્રોમાં કેમ લખેલી નથી? ત્યારે સ્વામીએ એક લીટીમાં એનો જવાબ આપી દીધો કે જેનો જન્મ નથી એની સાદી એટલે એનું લગ્ન ક્યાંથી થાય? જેનો જન્મ જ નથી, જે હજુ માતાના ઉદરમાં છે અને એમ કે એનું લગ્ન લો, એનું લગ્ન નક્કી કરો, તો ક્યાંથી થાય કે? એમ જે ભગવાન આ લોકની વિશે પધાર્યા જ નથી એ ભગવાનની વાત શાસ્ત્રમાં હોય ક્યાંથી? અને એટલા માટે એવી જે અદ્ભુત જે વાતો છે એ આવા ભગવાન શ્રીહરિએ સૌથી પ્રથમ આ સમાધિ પ્રકરણની શરૂઆત કરી. આ સમાધિ દ્વારા પોતાને મૂર્તિનો આનંદ આ જીવાત્માઓને બતાવ્યો. અને એ જ સમાધિની શરૂઆત ભગવાન શ્રીહરિએ આ ગાદી ઉપર બેઠા પછી તરત જ 2 જ વર્ષમાં એનો આરંભ કર્યો. એના એ જ વર્ષ 1858 જ એનો પ્રારંભ કર્યો છે. અને બરાબર એવી જ સમાધિ આજ 125 વર્ષ પૂર્વે ભગવાન શ્રી હરિએ વળી પાછી કરી છે.
1858 ભગવાન શ્રીહરિએ સ્વયં પોતે હાજર રહીને સમાધિ કરાવી. બરાબર એ જ પ્રમાણે ઇન 1853 પણ 1953 ની અંદર પણ ભગવાન શ્રીહરિએ જ આ સમાધિઓ કરાવી. અને જેમાં હળવદ અને ધોળકાની અંદર 50, હળવદમાં 55 દિવસની, 105 દિવસની, 3.5 માસની સમાધિઓ. અને જેમ વિવેકે કહ્યું એ પ્રમાણે 750 મિરેકલ્સ આ સમાધિઓ દ્વારા દરેક હરિભક્તોને, કેટલા એવા હરિભક્તોને આમ જણાવવામાં આવ્યું, જેથી કરીને એને પ્રતીતિ આવે, એને વિશ્વાસ અને ટ્રસ્ટ થાય કે નહીં, આ ભગવાન જે કહી રહ્યા છે એ વાત સત્ય છે. અને એવી સમાધિ દ્વારા ભગવાન શ્રીહરિએ પોતાના આવા હજુરી અનાદિ મહામુક્તો જે છે એને અહીંયા પ્રગટ કર્યા છે. તે વખતે પણ એ જ સમાધિ દ્વારા પોતાનું જ સ્વરૂપ ઓળખાવવાને માટે ભગવાન શ્રીહરિએ દાખલો કર્યો છે, મહેનત કરી છે. કારણ કે પોતાનું સ્વરૂપ કોઈએ જોયું નથી, એના જ પહેલી વખત પધાર્યા છે અને એટલા માટે પોતે સ્વયં સમાધિ કરાવી છે. અને સમાધિ કરાવ્યા બાદ પોતાનું જે સ્વરૂપ ઓળખાવ્યું, પોતે સર્વોપરી ભગવાન છે એ વાતની દ્રઢતા કરાવી. અને ત્યારબાદ આ જે વચનામૃતો છે એ વચનામૃતોની અંદર કથા અને વાર્તા રૂપી જ્ઞાન સમાધિની શરૂઆત કરાવી. સૌથી પહેલી સમાધિ કરાવી છે, સમાધિમાં પોતાનું ભગવાન પણ બતાવ્યું છે. અને ત્યારબાદ ભગવાન શ્રીહરિએ અનેક જગ્યાએ, ગઢપુર હોય, વડતાલ હોય, અમદાવાદ હોય, કારિયાણી હોય, જેતલપુરની અંદર હોય, ત્યાં આગળ રહી અને ભગવાન શ્રીહરિ અનેક વચનામૃતોની રચના કરી. અને વચનામૃતોની અંદર ભગવાન શ્રીહરિએ પોતાનું જ્ઞાન એની અંદર મૂક્યું છે, જેને જ્ઞાન સમાધિ કરવામાં આવે. અને એવી જે જ્ઞાન સમાધિ જે છે એ સર્વશ્રેષ્ઠ સમાધિ છે. આ જે સમાધિ જે છે, જેને પરમ ભગવદી ઠાકુરભાઈએ 2 વિભાગમાં વહેંચી, નિર્વિકલ્પ સમાધિ, સવિકલ્પ સમાધિ. અને સવિકલ્પના ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ, અને નિર્વિકલ્પના ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ, એમ 6 પ્રકારો થયા. 3 પ્રકારની સવિકલ્પ સમાધિ, 3 પ્રકારની નિર્વિકલ્પ સમાધિ. સર્વશ્રેષ્ઠ સમાધિ છે જેને કહી કે નિર્વિકલ્પ, અને તે ઉત્તમ નિર્વિકલ્પ સમાધિ. આવી જે સમાધિ છે એ સમાધિ દ્વારા ભગવાનની મૂર્તિના દર્શન થયા. પરંતુ એ મૂર્તિ કેવી છે, એનું ઐશ્વર્ય શું છે, એના પ્રતાપ કેવા છે, એ કેવી મહાસમર્થ મૂર્તિ છે, એનું જે જ્ઞાન એ આવા અનાદિ મહામુક્તો દ્વારા ભગવાન શ્રીહરિએ અહીંયા આગળ પ્રસ્થાપિત કર્યું. અને એટલા જ માટે વચનામૃતની અંદર પાને પાને ભગવાન શ્રીહરિએ પોતાના આવા અનાદિ મહામુક્તોની અપાર મોટપ અને મહિમાની વાતો એમાં લખેલી છે. અને વારે વારે તમને મને એ વાતની દ્રઢતા કરાવી છે કે આનો સમાગમ કરજો, આના જોગમાં તમે રહેજો, તો તમને મારી મૂર્તિ જે છે એની જેવી છે તેવી મહિમાની વાતો તો જ તમે સમજી શકશો, નહીં તો તમે ક્યારેય નહીં સમજી શકો. માટે એવી જે આ સમાધિ પ્રકરણ ભગવાન શ્રીહરિએ કર્યું છે સંવત 1858 બરાબર એ જ રીતે એ જ ભગવાન શ્રીહરિ, એ જ આપણા ઈષ્ટદેવ, એને વળી પાછું 1953 વળી પાછું સમાધિ પ્રકરણ કર્યું છે. હળવદ અને ધોળકાની અંદર સમાધિઓ થઈ છે. અને એ સમાધિ દ્વારા આ પોતાના જ સંકલ્પ સ્વરૂપો પોતાની જ મૂર્તિની અંદરથી પ્રગટ કરી આના 3 સંકલ્પ સ્વરૂપોને આ સત્સંગ સમાજને ભેટ આપી છે. અને ભગવાન શ્રી કહે છે આમનો સમાગમ કરજો, એમની વાતને તમે માનજો, એ કહે છે તે પ્રમાણે તમે કરજો, એમને રાજી કરશો, અમે રાજી થઈ ચૂક્યા છીએ. અને એનો અપરાધ એ અમારો અપરાધ છે. પછી અમને રાજી કરવાના લાખ ઉપાય કરશો અને લાખ સાધનો કરશો, પણ તોય એ અપરાધનું જ તમને ફળ મળવાનું છે, કારણ કે એ અમારું સ્વરૂપ છે. અને માટે એમાં સ્વરૂપો આપણને મનાય તો કઈ વાંધો નથી, પણ કદાચ ન મનાય તો એનો અપરાધ ન કરવો બસ. કારણ કે અપરાધે કરીને શું થાય છે, આપણને ખબર નથી કે કેવા સમર્થ ને કેવા મોટા છે. અને એટલા જ માટે થઈ અને બાપાશ્રી જેવાએ બહુ સુંદર એક વાક્યમાં કહ્યું કે માખી મારે તે માણસ મારે. અને એટલા માટે આવા અનાદિ મહામુક્ત ને વિશે જો વિશ્વાસ પ્રતીતિ આવે તો એનો દ્રઢ આશરો કરવો. પરંતુ કદાચ વિશ્વાસ ના આવે ને પ્રતીતિ ના આવે તો એનો અવગુણ અભાવ કે દ્રોહ ન કરવો. એ જે એના જેટલા ભક્તો છે એને માટે છોડી દેજો, આ તમારા છે માટે તમ તારે એની પાસે રહો, પણ અમારા કામનું નથી. પરંતુ એનો દ્રોહ ન કરતા, નહીં તો કરેલા સત્કર્મોનો, જેને કહીને સત્કર્મો આપણે પરવારી જઈએ.
આપણું સત્કર્મ આપણે ગુમાવી બેસીએ. માટે એવું ન થાય, એનું સતત અનુસંધાન રાખવું. આપણે અહીંયા થોડી બ્રેક લઈએ અને વિવેક આનું જરા ટ્રાન્સલેશન કરી લે, ત્યારબાદ બાકીનું જે વાત છે તે આપણે ફરી કરીએ. All right, Samnaran. Kancha Mama really broke it down, reminding us, number one, how Maharaj in the Sambat, Vikram Sambat years from 1837 to 1886, Maharaj took a physical human frame so that we could relate and understand, and he could divinely associate all of what Hinduism entailed, and to give us once again the fastest path to the truth and the ultimate salvation in Akshardham. And so from 1837 to 1848, until he was 11 years old, he left for Vanvichran. It was 1856 that he met Ramanand Swami at the age of 18, right? Roughly speaking, by that 1858 time frame, Maharaj had taken the physical leadership, the spiritual head of the entire Uddhav Sampradaya, and he was 22 years old. And from all the beautiful, the approaches that were given for all the satsangis to associate with Maharaj, he went to villages, and in Mangrol, right, during Janmashtami, he had done one of the first samadhis there. Now, another example of samadhi was Siddhanand Swami, who was Muktanand Swami's assistant. He wrote a scripture that was based on every incident that happened in Swaminarayan Bhagwan's life. Now, how could he have done that? The only way that he could have done that, and what Maharaj gave him the divine view, is to have a samadhi and be able to go into a state where he can watch and see everything that happened in Bhagwan's life. And Bhagwan told him that until the last breath that you take, Siddhanand Swami, I want you to continue to write. And he was so dedicated to doing that, that he had gotten sick at one point and literally was writing and writing and writing, and the paper fell on the floor and he jumped at it. And people were telling him, you're sick right now, it's okay. But he was so committed because he got this samadhi ability to see Maharaj's life. And in that scripture from sections 27 to 31, you can understand the power of this samadhi. And it was explained of how Maharaj did the samadhi, where anybody who had dhyan, and not just sitting there doing meditation like we know, but really in focused love, right? Het, atishay het, the highest level. And this bliss that comes through the soul connected to this samadhi it leaves our body in the sense that we have no consciousness and we have no value for the body. That much joy and bliss is being experienced. And in Jaipur, Maharaj gave samadhi. And the explanation that this bliss can never be explained. It can only be experienced. And so valuing God and his eternally divine souls, right, that he sent, Maharaj did it once while he was here on earth, 1858, through, his entire life, he had continued to do samadhi to give people the ability to know and experience the true bliss of Akshardham, the true bliss of him, the true bliss of being in the path of righteousness or being dharmic, right? The whole point is to be able to get out of the cycle of birth and death. And he was giving everybody a taste, a view, a vision, a feeling of this samadhi.
And in 1953, okay, this is Vikram Samvat, both those years, right? In Vikram Samvat 1953, he was doing it again for us. And why? For the same purpose, for us to be able to experience the access to Anadi Mahamukto, as he sent these three, Abji Bapa, Swami Haricharan Das Ji, and Jatashankar Bapa. So God continues to shine his light on this method. And it's so important that, as Ghanshyam Mama, very humbly requested, that if this does not make sense, that if this does not add up, if it doesn't, feel like Maharaj's essence, right? Then just do the favor of don't look down upon it, don't frown upon it, don't be disrespectful to it, because it happened. If it's not in the place of understanding, these divine souls, these Anadi Mahamukto, have come for the purpose of liberating. No one came for their own liberation. They've never had that experience, right? They've been with Maharaj from the time of Maharaj. So the beauty here is that the most important thing is to find the good and the qualities from which you can take, but please, with a humble request for your soul and ours, that we are always focused on respecting what Maharaj has put together. With that, I'm going to hand it back to Ghanshyam Mama. આપણા સર્વના ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ આ લોકને વિશે પ્રગટ થયા, સમાધિ કરાવી, પોતાનું જ સ્વરૂપ પોતે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે એની આપણને આઈડેન્ટિફિકેશન આપી દીધું કે ભાઈ હું જ પુરુષોત્તમ નારાયણ છું. અને તે વખતે પણ જેમ અત્યારે 1953 ની અંદર સમાધિ દ્વારા 750 મિરેકલ્સ કર્યા, બરાબર એ જ પ્રમાણે ભગવાન શ્રી હરિએ ઇન 1858 ની અંદર પણ જયારે સમાધિઓ કરાવી ત્યારે કેટલાય મિરેકલ્સ કર્યા છે. ત્યારે તો આ જીવને એને વિશે ભાવ અને પ્રતીતિ આવી છે. એને એમ થયું કે નો, આ કોઈ કરી શકે નહીં, આ તો ભગવાન જ કરી શકે. ત્યારે એમાં ભગવાનપણાનો ભાવ જાગ્યો છે. કેટલાકને એવું આશ્ચર્ય પણ થાય છે. અનાદિ મહામુક્ત, અનાદિ મુક્ત શબ્દ, કારણ કે શબ્દ જે છે ને એનો કોઈ, જેને આપણે કહીએ ને કે એનો બહુ જ વાઇડલી એનો યુઝ કરવામાં નથી આવ્યો. આખું વચનામૃતનો જો અભ્યાસ જો આપણે કરીએ તો 273 વચનામૃતની અંદર ખાલી 2 જ વચનામૃતોની અંદર આ એક શબ્દ આવે છે, અનાદિ મુક્ત. એક છે ગઢડા પ્રથમનો 18th વચનામૃત, જેમાં ભગવાન શ્રીહરિ એવું બોલ્યા છે કે હું અનાદિ મહામુક્ત છું, મારો વાદ કોઈ લેશો નહીં, હું કોઈના ઉપદેશે કરી અને અનાદિ મુક્ત થયો નથી કે છે, હું સ્વતંત્ર છું કે છે. અને એમ લખ્યું છે કે હું મારા અંતઃકરણને હું પકડી લઉં છું કે છે. જેમ પેલું વાઘ હોય પેલા એમ બકરાને એમ પકડી લે, એમ એવું અંતઃકરણને હું પકડી લઉં છું કે છે. કહેતા હું સ્વતંત્ર છું, વેરી પાવરફુલ છું. મારે એ પાવર લેવાને માટે અથવા એ પાવર મારામાં જે છે એના માટે મારે બીજા કોઈની વર્શિપ કરવી પડી જ નથી કે. અને એટલે એ અનાદિ મુક્ત શબ્દનો અર્થ છે જેને કહેવામાં આવે કે સનાતન, સ્વતઃ સિદ્ધ. સનાતનનો અર્થ છે, જેમ ઠાકુરભાઈએ કહ્યું, નથી એનું બિગિનિંગ્સ કે નથી એનો એન્ડ, નથી એનો જન્મ કે નથી એનો મૃત્યુ. ક્યારથી છે કોઈને કાંઈ ખબર નથી. અને અનાદિનો બીજો અર્થ છે જેને કે સનાતન. સનાતનનો અર્થ છે કે જેની અંદર કોઈ ઉપરીનો પ્રવેશ ન હોય, કોઈ ઉપરીનો પ્રવેશ ન હોય. કારણ કે કોઈ એવી સુપ્રીમ એવી શક્તિ છે, જે પાવર છે કે જેના પ્રતાપે કરીને એ આ કાર્ય કરી રહ્યો છે, એવું એમાં નથી.
કદાચ કાલે આપણે એ કાર્યને કરી શકીએ તો આપણી અંદર કોઈ ઉપરીનો પ્રવેશ એટલે કે આવા મહામુક્તનો કે મહારાજનો પ્રવેશ થાય તો આપણે એ કાર્યને કરી શકીએ. પણ એ આપણે સનાતન કહેવાઈએ. આપણે કહેવાઈએ તો કેવા કહેવાઈએ ખબર છે? મહારાજે પણ વચનામૃતમાં લખ્યું કે રામાનંદ સ્વામીને જયારે અમે આમ વચનામૃતમાં લખ્યું છે કે રામાનંદ સ્વામીને જયારે અમે આમ સમાધિમાં ગયા અને જયારે અમે એમને પૂછ્યું કે તમે આધુનિક ઈશ્વર છો કે સનાતન ઈશ્વર છો, પરંતુ રામાનંદ સ્વામી તો કઈ બોલ્યા જ નહીં. માટે સનાતન ઈશ્વર અને આધુનિક ઈશ્વર, સનાતનની અંદર કોઈનો પ્રવેશ નથી, કોઈના હુકમમાં નથી, કોઈનો હુકમ એની ઉપર ચાલતો નથી અને પોતે સ્વતંત્ર છે. અને આધુનિક ઈશ્વર જે છે એ સ્વતંત્ર નથી, એની અંદર કોઈકનો પ્રવેશ અને કોઈક ઉપરીનો હુકમ એની ઉપર સદૈવ હોય જ હોય. તો એવો અનાદિ મહામુક્ત શબ્દ આખા વચનામૃતમાં 2 જ વખત, ગઢડા પ્રથમ 18th અને ગઢડા પ્રથમનું 32માં વચનામૃતમાં નારદ સંકાદિક જેવા અનાદિ મુક્ત એવો શબ્દ વાપર્યો છે મહારાજ. હવે આવો 2 જ વખત આખા વચનામૃતમાં જો આ શબ્દ વપરાયો હોય તો એ વચન, એ શબ્દની ઉપર સહેજે સહેજે કોઈનું ફોકસ થાય જ નહીં, કોઈની નજરમાં જ ના આવે શબ્દ. પરંતુ એ શબ્દ એટલો અદ્ભુત અને એટલો શક્તિશાળી છે કે જેને ભગવાન શ્રીએ પોતાને માટે યુઝ કર્યો. પ્રથમના 18માં હું અનાદિ મુક્ત છું, મારા જેવા તમે કોઈ છો નહીં. એનો અર્થ એક અનાદિ મહામુક્તની જે સામર્થ્ય છે એ અતિશય શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ સામર્થ્ય છે. કારણ કે ભગવાન જેવા ભગવાન જો પોતાને એમ કહેતા હોય કે હું અનાદિ મુક્ત છું ને મારું કોઈ વાદ લેશો નહીં, હું કોઈના ઉપદેશે કરી અને થયો નથી કહેતો, તો એ અનાદિ મુક્ત શબ્દની અંદર જેની અંદર કઈ કેમ અપાર ઐશ્વર્ય, સામર્થ્ય અને પ્રતાપ રહેલો છે, એ સ્વતંત્ર છે. અને એટલા જ માટે આવા પોતાના જે અનાદિ મુક્તો જે છે એ પણ એવા સ્વતંત્ર છે. જેમ તેજેન્દ્રભાઈએ કહ્યું એમ કે પેલા બ્રાહ્મણોની ત્યાં આગળ એની નજર સમક્ષ થઈ એની સ્મશાન યાત્રા જતી હોય, એની ખાલી દ્રષ્ટિ પડે એને કલ્યાણ થાય. પર્વતભાઈ ધામમાં જતા હોય અને જે કોઈની દ્રષ્ટિએ પડે કલ્યાણ થાય. આ કેટલી સામર્થ્ય કહેવાય! ખાલી એની નજર પડે એની ઉપર. પેલા ઘેટા બિચારા પશુઓ છે જેને કશું નથી કર્યું, નથી એ નાયા, નથી ધોયા, નથી એને કથા નથી, વાર્તા નથી, માળા નથી, માનસી નથી, ધ્યાન કહેતા કંઈ જ નથી. આહાર, ભય, નિંદ્રા અને મૈથુન, આ 4 જ બાબતો એ જીવની અંદર રહેલી છે. પરંતુ તેમ છતાંય અનાદિ મહામુક્ત પર્વતભાઈની ખાલી દ્રષ્ટિ પડે અને સત્સંગની અંદર જન્મ ધારણ કરી અને બધા ભગવાનનું ભજન કરતા થાય. આ અનાદિ મહામુક્તની સામર્થ્ય છે. અને ભગવાન શ્રીહરિએ વચનામૃતની અંદર વાત લખી છે. ગઢડા પ્રથમનું 58th વચનામૃત છે. એમાં આનંદ સ્વામી ભગવાન શ્રીહરિને પ્રશ્ન પૂછે છે કે પૂર્વનો સંસ્કાર મલિન હોય તે કેમ ટળે? પૂર્વના સંસ્કાર મલિન હોય, કહેતા એ ભગવાનનું ભજન ન કરી શકતો હોય, સત્સંગના માર્ગ, ધર્મના માર્ગે ચાલી જ ન શકે. મલિન એટલે સત્સંગના માર્ગની ઉપર ચાલી જ ન શકે. જગતની અંદર જેટલું જેને શાસ્ત્ર એમ કહે કે આ કરવા જેવું નથી એ બધું જ એ કરે એને મલિન સંસ્કાર કહેવાય. આનંદ સ્વામી પ્રશ્ન પૂછે કે પૂર્વનો એવો સંસ્કાર મલિન હોય તો એને ટાળવાનો કોઈ ઉપાય ખરો? ત્યારે ભગવાન શ્રીહરિ કહે, ગઢડા પ્રથમનું 58મું વચનામૃત, 58th વચનામૃત. શ્રીજી મહારાજ એનો જવાબ આપે છે. અતિશય જે મોટા પુરુષ હોય તેનો જે ઉપર રાજીપો થાય, તેના ગમે તેવા મલિન સંસ્કાર હોય તો નાશ પામે. આ મહારાજ જવાબ આપે છે. ને તો ભગવાન શ્રીહરિ એવું કેવું જોઈએ અહીંયા આગળ કે અમારું ધ્યાન કરો, અમારે વિશે હેત કરો, અમારી આજ્ઞા, અમારી ઉપાસનાનું અનુસંધાન તમે રાખશો તો તમારા મલિન સંસ્કારો ટળી જશે. સમાધિ એક જાતનો આનંદ છે અને એ આનંદ ક્યાં સુધી છે? ક્ષણિક આનંદ છે. જો એ ભગવાનનો ભક્ત નથી બનતો તે સમાધિ એને કોઈ સુખદાયક છે જ નહીં. કારણ કે આગળ જતા શું થાય? વળી પાછું એ એમાંથી નીકળી જાય. ભગવાનમાં કદાચ કંઈક માઇક ભાવ દેખાય, ભગવાનની અંદર કંઈક મનુષ્ય ચરિત્ર થાય તો એ સમાધિ ભૂલાઈ જાય અને વળી પાછો શું થઈ જાય? એ ભગવાનથી વિમુખ થઈ અને ભગવાનને છોડીને ચાલ્યો જાય. બટ એ સમાધિ જે છે એ સમાધિથી એને ભગવાનપણાનો નિશ્ચય થાય છે, પણ એ નિશ્ચય દ્રઢ નથી થતો.
અને એ દ્રઢ નિશ્ચય નથી થતો એનું કારણ કે મલિન સંસ્કારો જીવમાં પડેલા છે. એ જ્યાં સુધી નિર્મૂળ થતા નથી, જ્યાં સુધી સદાને માટે દૂર થતા નથી, ત્યાં સુધી એ ભગવાનની અંદર જેને કહીએ ને કે આમ વળગતો જ નથી, એની અંદર જોઈન્ટ થઈ શકતો જ નથી. અને કદાચ થાય તો એ ટેમ્પરરી થાય અને વળી પાછો એ છૂટો પડી જાય એમાંથી. માટે એ થતું નથી એમાં. તો એ મલિન સંસ્કાર જે છે કે જે એને શું કરે છે, રોકે છે ભગવાનનું ભજન કરવામાં, ભક્તિ માર્ગની અંદર આગળ વધવામાં, પોતાના આત્માનું આત્યંતિક કલ્યાણ કરવા માટેનો જે માર્ગ છે એની ઉપર એ નથી ચાલી શકતો. એનું કારણ એની પાસે મલિન સંસ્કારો છે. એવા પૂર્વ જન્મની અંદર કરેલા જે કર્મ છે ખોટા, એના જે સંસ્કાર એને વળગેલા છે, એ એને આત્યંતિક કલ્યાણના માર્ગ ઉપર ચાલવા દેતા નથી અને એ કલ્યાણનો માર્ગ રોકી રહ્યા છે. એવા જે આ મલિન સંસ્કાર એ ટાળવાનો કોઈ ઉપાય ખરો? તો મહારાજ સ્વયં પોતે એમ કહે છે કે અતિશય જે મોટા પુરુષ હોય, સાધારણ મોટા પુરુષ નહીં, અતિશય જે મોટા પુરુષ, અને અતિશય મોટા પુરુષનો અર્થ છે અનાદિ મુક્ત. એકાંતિક નહીં, પરમ એકાંતિક નહીં, પણ અતિશય મોટાનો અર્થ અનાદિ મહામુક્ત છે. એકાંતિક બહુ મોટા છે, પરમ એકાંતિક એથી એ મોટા છે, અનાદિ મહામુક્તરાજ એથી એ સર્વશ્રેષ્ઠ છે. અને એટલા જ મને એને અતિશય મોટા પુરુષ મહારાજ શબ્દ વાપર્યો. અતિ મોટા પુરુષને આશરે બળે પૂર્વ જન્મના પાપ, અંતકાળે સગુ નહીં કોઈ નુરે. અતિશય શબ્દ વાપર્યો છે કીર્તનમાં. અતિ મોટા પુરુષને આશરે બળે પૂર્વ જન્મના પાપ. સાધારણ પુરુષના આશરે પૂર્વ જન્મના પાપ ન બળે. અને એટલા માટે ભગવાન શ્રીહરિ અહીં લખે છે ગરલા પ્રથમનું 58th વચનામૃત કે અતિશય જે મોટા સત્પુરુષ હોય એનો જે ઉપર રાજીપો થાય, તેના ગમે તેવા મલિન સંસ્કાર હોય તો નાશ પામે. તો એવા મોટા પુરુષનો રાજીપો કેમ કરીને થાય? રાજીપો ત્યારે જ થાય કે જ્યારે આપણે એ જેમ કહે છે તે પ્રમાણે એની આજ્ઞામાં આપણે વર્તીએ તો એનો રાજીપો થાય. મહાનુભાવાનંદ સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો એ જ વચનામૃતમાં કે ભગવાનની ભક્તિ વૃદ્ધિ પામે તેનો શું ઉપાય છે? મલિન સંસ્કારો કેમ કરીને ટળે? તો અતિશય મોટા પુરુષનો જ રાજીપો જેની ઉપર થાય એના મલિન સંસ્કાર ટળે છે. હવે મહાનુભાવાનંદ સ્વામી પ્રશ્ન પૂછે કે ભગવાનની ભક્તિ મલિન સંસ્કાર ટળી ગયા, તો હવે ભગવાનની ભક્તિ વૃદ્ધિને પામે તેનો શું ઉપાય છે? ત્યારે ભગવાન શ્રીહરિ કહે, મોટા પુરુષનો જેમ જેમ ગુણ ગ્રહણ કરતો જાય તેમ તેમ એની ભક્તિ એ વૃદ્ધિને પામતી જાય. કહેનારા ભગવાન છે અને પોતાનો અપાર પોતાનો જે મહિમા જે છે એની ખબર આવા અનાદિ મહામુક્તોનો છે. એટલા માટે આપણને સર્વને એવી આજ્ઞા કરે છે કે અહીંયા આગળ લખ્યું કે મોટા પુરુષનો જેમ જેમ ગુણ ગ્રહણ કરતો જાય તેમ તેમ એની ભક્તિ વૃદ્ધિને પામતી જાય છે. ખાલી ગુણ લેવાથી કેવડી મોટી આ તો મહારાજના શબ્દો છે. ભગવાન શ્રીહરિ પોતાના અનાદિ મહામુક્ત સ્વરૂપની કેવી મોટપ છે તેની વાત કરે છે. અને એ વાતની અંદર તમને મલિન સંસ્કારો ટાળવા માટે મોટાનો રાજીપો, અતિશય મોટાનો રાજીપો, અને ભક્તિમાં વૃદ્ધિ કરવાને માટે પણ અતિશય મોટા પુરુષ જે હોય એનો ગુણ ગ્રહણ કરતો જાય. ગુણ ગ્રહણ કરવા એટલે બહુ સારા છે, બહુ મોટા છે એમ નહીં. એનો એક એક શબ્દ જે છે તે આપણને આમ હા પડતી જાય. 10 શબ્દો મને કહે એમાંથી 8માં મને હા પડી પણ 2માં મારી ના છે, તો આપણે એમ સમજી લેવું કે આપણે એનો ગુણ ગ્રહણ નથી કરી રહ્યા. હા, આપણે 8 ગુણ ગ્રહણ કર્યા પણ એની સાથે 2 અવગુણને પણ આપણે ગ્રહણ કર્યા છે. માટે ગુણ ગ્રહણ કરવા એનો અર્થ આ મોટા મહારાજનો ગુણ ગ્રહણ કરીએ આપણે, શ્રીજી મહારાજનો ગુણ લેવો તો શું એનો અર્થ? ભગવાન છે, ભગવાનમાં બધા ગુણો રહેલા જ છે, પરંતુ એ ભગવાન જે તમને મને કહે છે એમાં 100% 100% આપણને જ્યારે એની અંદર વિશ્વાસ આવે છે ત્યારે આપણે એનો ગુણ લીધો કહેવાય. અને એવો જે ગુણ લે છે એ દિવસે દિવસે પોતાના ભક્તિ માર્ગમાં આગળ વધતો જાય છે. જો એક છેલ્લો પ્રસંગ આપણે લઈએ કે એક મલિન સંસ્કારો ટાળવા માટે શું મોટા કેવી દયા કરશે તે તમે જુઓ. માણસા કરીને ગામ છે, એ માણસાની અંદર એક બ્રાહ્મણ છે, એનું નામ છે નરસિંહભાઈ મહેતા. નરસિંહ મહેતા કરીને માણસાની અંદર એક બ્રાહ્મણ ભક્ત છે. અમદાવાદના શેઠ હઠીભાઈ હિમાભાઈ ના એ નોકર હતા.
અમદાવાદની અંદર એક મોટા કરોડપતિ શેઠ છે, હઠીભાઈ કરીને, એને ત્યાં નોકરી કરતા હતા. અને કલકત્તામાં એમની દુકાને નોકરી કરતા. હઠીભાઈની દુકાન કલકત્તામાં હતી, બંગાળમાં. ત્યાં આગળ આ મુનિમ તરીકે હતા. રાજાનો દીવાન હોય ને એનું સુખી રાજાના જેવું હોય, એમાં કરોડપતિનો આ શેઠિયો અને એને ત્યાં નોકરી કરતા ને, તો એનું એ સુખ એના જેવું જ હોય. તે એક વખત પોતાની ગામ આવ્યા, માણસામાં આવ્યા. પછી એક સત્સંગીની સાથે સ્વામીના દર્શન કરવા વડોદરા ગયા. નરસિંહભાઈ મહેતા માણસા આવ્યા છે ત્યાં, એક હરિભક્ત સ્વામી ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા માટે જાય છે, એમની સાથે ગયા. અને તે વખતે પોતે કરોડપતિ શેઠનો નોકર, એટલે ઠાઠ માઠ એના કપડા અને ઘરેણા અને કાનમાં અત્તર ના પૂમડા આ બધું જોઈ ત્યાં દર્શન કરવા જયારે ગયા ને, તો એવા સરસ મજાના ઉજળા લુગડા હતા અને કાનમાં અત્તરના પૂમડા. પહેલાના જમાનામાં અત્યારે સ્પ્રે છે, પહેલાના જમાનામાં શું હતું ખબર છે? 40-50 વર્ષ પહેલા અત્તર હોય ને, પરફ્યુમ ને કોટન ની અંદર મૂકવાનું અને એની અંદરથી એક પીસ નાનો કરી અને આમ કાનમાં રાખી મૂકવાનો. તે વખતે સ્પ્રે નહોતા કે આપણે આમ બગલ ઊંચી કરીને લગાડી દેતા, એવું નહોતું તે વખતે. તો એક અત્તરનું પૂમડું નાખેલું હતું, ઉજળા કપડા પહેરેલા, બૂટ અને એવા શોભિત આ દર્શન કરવા માટે વડોદરા ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવાની માટે ગયા. ઠાઠ માઠ કપડા, કાનમાં અત્તરના પૂમડા, જયારે દર્શન કરવા માટે ગયા, બધું જોઈને સ્વામી કહે, આ બધી દુર્ગંધ શાની આવે છે? ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવાની માટે આ નરસિંહભાઈ મહેતા માણસાના જયારે ગયા ત્યારે સ્વામી આમ કહે છે કે આ બધી દુર્ગંધ શેની આવે છે? આપણે અહીંયા તો આહા, તમે આ પરફ્યુમ ક્યાંથી લાયા? અતિશય મોટા પુરુષનો ડિફરન્સ જે છે એ આટલો જ છે. આવું સરસ અત્તરનો સુવાસ હતી, પણ તોય સ્વામી કે આ દુર્ગંધ ક્યાંથી આવે છે? કે દેહના નાશવંતપણાનો તથા પ્રભુ ભજનનો ઉપદેશ આપ્યો. માણસાના નરસિંહભાઈને સ્વામી કહે છે કે શું આ દેહને ગમે એટલો તું શણગારીશ ને તો એક દિવસ એમાંથી રાખ થવાની છે, બીજું કાંઈ થવાનું નથી કે છે. માટે ભગવાનનું ભજન કરી કે છે એમ ઉપદેશ આપ્યો. કે પછી સ્વામીએ પૂછ્યું કે કલકત્તાથી શા માટે આવ્યા છો? કેવા અંતર્યામી છે જુઓ. કઈ કે માણસાના નરસિંહભાઈ તો નથી કહેતા કે હું આટલા માટે આવ્યો છું ને મને આશીર્વાદ આપો, પણ અંતર્યામી પણ કેટલું છે તે જુઓ એક અનાદિ મહામુક્તનું. તો એમ કે છે કે કલકત્તાથી અહીંયા આગળ માણસા શું કામ આવ્યા છો? કે છે ત્યારે કે છે મારા લગ્ન થવાના છે તે માટે આવ્યો છું. કે લગ્ન કરવું છે ને એટલા માટે આવ્યો છું. કે સ્વામી કહે હું તારા આત્માને ઓળખું છું. કે છે એક અનાદિ મહામુક્ત કે છે હું તારા આત્માને ઓળખું છું. કે છે માટે મારે તને પરણવા નથી દેવો, મારે તને નૈષ્ટિક બ્રહ્મચાર્ય પાડી અને ભગવાનનું ભજન કરાવવું છે. કે બસ આ અનાદિ મહામુક્તની અદ્ભુત શક્તિનું આનાથી વિશેષ કોઈ ઉદાહરણ કોઈ શાસ્ત્રમાં તમને જોવા ન મળે. જીવન આમ જેમ તમે આપણું કઈક કોઈ જગ્યાએ આપણું ફ્રેક્ચર થયું હોય ને આમ આપણે આપણું એક્સરે કે MRI કરે અને એની અંદર ક્યાં ક્રેક પડી છે એ આમ તરત ખબર પડે. એમ આવા સદપુરુષ ખાલી આમ નજર કરે ને, ખાલી સંકલ્પ કરે, આંખ બંધ કરે ને તોય એને ખબર પડે. અને તે વખતે એને એમ કે તારા આત્માને હું ઓળખું છું. કે મારે તને પરણવા દેવો જ નથી. કે મારે તને નૈષ્ટિક બ્રહ્મચર્ય વ્રત ધારી કરી અને ભગવાનનું ભજન કરાવવું છે. કે ત્યારે કહે નરસિંહભાઈ કે પરંતુ સ્વામી મને તો વિષય સુખની વાસના છે, તે કેમ કરીને જશે? કે કેટલા એ પણ કેવા આમ નિર્માની થઈને કે છે પણ મને તો અંતરમાં લગ્ન કરવું જ છે મારે તો. કે કારણ કે અંતરમાં વિષય સુખની વાસનાઓ છે, મારે શું કરવું? મારે તો લગ્ન કરવું જ છે. કે અને જો તમારે ન કરવા દેવું હોય તો પછી અમારી વાસનાઓનું શું? એનું કેમ સમાધાન કરશો તમે? કે નરસિંહભાઈએ વિનંતી કરી કે મને વિષય સુખની વાસના છે તે કેમ કરીને ટળશે સ્વામી? ત્યારે સ્વામી ઊભા થયા અને એના બરડા ઉપર 3 વખત હાથ ફેરવીને કહ્યું કે જા તારી વાસના બળી ગઈ. સ્વામી ઊભા થઈ નરસિંહભાઈ જે છે માણસાના એના બરડા ઉપર 3 વખત આમ હાથ ફેર્યો, 3 વખત. અને 3 વખત હાથ ફેરવીને એમ કે જ્યાં આજથી તારી વાસના બળી ગઈ. કે અને એથી આગળ શું કે ખબર છે? એ વડોદરાના વાડીના મંદિરની અંદર બિરાજમાન મહામુક્તરાજ
ગોપાળાનંદ સ્વામી આ માણસાના નરસિંહ ભગતને એમ કહે છે કે હવે આ થાંભલાને જો વિકાર થાય તો તને થાય. એ મંદિરની અંદર એક થાંભલો છે લાકડાનો. સ્વામી એને જોઈને કે આ લાકડાની અંદર જો વિષયને વિકાર જો જન્મ થાય તો હવે તારામાં જન્મ થશે. તારા આત્માને આ લાકડાના જેવો મેં બિલકુલ નિર્જીવ કરી નાખ્યો કે હવે તને કશું નહીં થાય કે આત્મા સજીવ હોય છે ને ત્યાં સુધી વાસનાઓ છે નિર્જીવ જ્યારે કરી નાખે ને આવા મોટા મુક્તનું જ્ઞાન એની અંદર પ્રગટે, એનો રાજીપો એની અંદર પ્રગટે. ગરડા પ્રથમના 58માં વચનામૃતમાં ભગવાન શ્રી હરિ જે તમને મને એમ કહે છે, આનંદાનંદ સ્વામીનો પ્રશ્ન વિષય ને વાસનાઓ મલિન સંસ્કારો કેમ કરીને ટળે, ત્યારે કહે છે અતિશય મોટા પુરુષનો રાજીપો જેની ઉપર થાય એના મલિન સંસ્કારો ટળે છે. આવા અતિશય મોટા આવા ગોપાળાનંદ સ્વામીનો રાજીપો તો 3 જ વખત બરડા ઉપર હાથ ફેરવ્યો છે, કોઈ વર્તમાન નથી આપ્યું. આટલું ખાજે, આ ન કરતો, આમ કરજે, તેમ ન કરતો, આ જોજે, આ ન જોતો, એવી કોઈ વાત જ નહીં. ખાલી એને એમ કહ્યું કે તમારો સંકલ્પ પૂર્ણ થાય એની સાથે મને કોઈ વાંધો નથી, પણ મારો સંકલ્પ એ છે કે મારી વાસનાઓ છે તેનું શું, તો કે એનું સમાધાન હું કરીશ કે. અને તરત જ 3 વખત બરડા ઉપર હાથ ફેરવી અને એને વાસનાની ટાળી નાખી. અને હવે આ થાંભલાને જો વાસના થાય તો તને થાય કે છે. તારી વાસના બળી ગઈ કે છે. હવે આ થાંભલાને જો વિકાર થાય તો તને થાય કે છે. પછી સ્વામીના વચને આ જીવન ઉર્ધ્વ રહેતા રહ્યા. જોયું, મોટા સંતનો આશીર્વાદ જુઓ તો ઘણા આજ ગમે એટલા સાધનો કરીને આપણે મરી જઈએ, આપણી પાસે સર્વોપરી ભગવાન શ્રીહરિની મૂર્તિ ને મંદિરો ને બધું જ મારીને તમારી પાસે છે, તોય કોઈની વાસના નિર્મૂળ થઈ શકતી નથી. અને એક આવા મોટા અતિશય પ્રતાપી જેની અંદર અપાર સામર્થ્ય, જે સનાતન મહાપુરુષો છે જેની અંદર સ્વતંત્રપણે જ પોતાની અપાર શક્તિઓ રહેલી છે, ઐશ્વર્યોથી ભરપૂર છે, એવા અનેક મિરેકલ નું સર્જન કરનારા એવા અનાદિ મહામુક્તો છે. એને આ માણસાના નરસિંહને સદાને માટે બાળ બ્રહ્મચારી કરી નાખ્યા અને ઉર્ધ્વ રહેતા નૈષ્ટિક બ્રહ્મચારી કરી અને સારું એ જીવન એવે જીવ્યા. સ્વામીના વચને જીવન ઉર્ધ્વ રહેતા રહ્યા અને સર્વ વ્યવહાર છોડી દે દેહ પર્યંત માણસાના મંદિરમાં ઠાકોરજીની સેવા કરી. સારું એ જીવન માણસા પછી કલકત્તા ન ગયા, નોકરીએ છોડી દીધી, કારણ કે કોઈ વાસના જ નથી. પછી નોકરી કરીને પૈસો ભેગો કરીને કરવું છે જ શું, માટે એ પણ છોડી દીધી અને પોતે બસ ભગવાન શ્રીહરિનું પોતે મંદિરમાં રહ્યા છે માણસાના, અને ભગવાન શ્રીહરિની ઠાકોરજીની પૂજા અને સેવા મંદિરની કરે છે. એટલું જ નહીં, ભવિષ્યમાં જે બનવાનું છે તેની એક પત્રિકા લખી છે. સ્વામીના પ્રતાપે એવા સમર્થ થયા. એ માણસાના નરસિંહભાઈએ ભવિષ્યમાં જે કાંઈ થવાનું છે એ કાગળ ઉપર લખી અને આપ્યું. જુઓ તો ખરા કેટલું અંતર્યામી પણ એક અનાદિ મહામુક્તનો રાજીપો એક સામાન્ય વિષય જીવને કેટલું મોટું એને કેવી સામર્થ્ય આપે છે અને કેવી સ્થિતિ સુધી એને લઈ જાય છે. પોતાના જેવી સામર્થ્ય આપી. સ્વામીએ કહ્યું, હું તારા આત્માને ઓળખું છું, મારે તને ભજન કરવા દેવું નથી. બરાબર એ જ રીતે એનો આશીર્વાદ જયારે મળ્યો અને પોતે જયારે સારું એ જીવન પોતે ભગવાનનું ભજન કર્યું છે, ત્યારે એનામાં પણ એવી જ અપાર શક્તિ થઈ કે ભવિષ્યની અંદર 100, 200, 500 વર્ષમાં શું થવાનું છે એના માટે પણ એક પત્ર લખી અને પોતે આ લોકની અંદરથી વિદાય થયા. આવા મહાસમર્થ અનાદિ મહામુક્તોનો આવો ઐશ્વર્ય અને આવો પ્રતાપ છે. એટલા માટે ભગવાન શ્રીહરિએ વચનામૃતને પાને પાને આવા મોટા પુરુષનો મહિમા લખ્યો છે. અને એ જ મોટા પુરુષ આજ તમને મને જેને કહીએ કે શાસ્ત્રોની અંદર વાચ્યાર્થ જે લખેલું છે એ આજ તમને મને લક્ષાર્થ થયું છે. જેની આપણે વાતો કરતા એ આજ તમને મને લક્ષ્ય બન્યું છે, આપણી સામે આવીને ઊભું છે. અને એ સંવત 1953 ની અંદર જે આ 3.5 માસ સુધી જે સમાધિઓ કરવામાં આવી, અને એ સમાધિમાં ભગવાન શ્રીહરિએ આવા 3 પોતાના ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ એવા અબજી બાપા શ્રી સ્વામી હરિચરણદાસજી અને આ હળવદના જટાશંકર બાપા શ્રી જેવા અનાદિ મહામુક્તોને પ્રસિદ્ધ કરી અને એ સર્વને આજ્ઞા કરી છે કે તમે સૌ આ મહામુક્તોની સેવા કરજો, તમે એનું જ્ઞાન સમજજો, એને ગુરુભાવથી એને વિશે ગુરુભાવ કરજો, અને એ જે કહે છે શબ્દોને સત્ય માનજો, તો તમને મારી જે આ મૂર્તિ એનું અનુભવ જ્ઞાન છે એ તમને પ્રાપ્ત થશે. અને એ અનુભવ જ્ઞાન તમને પ્રાપ્ત થાય તો જ તમે મારી મૂર્તિમાં રસબસ રહી શકશો. અને એટલા માટે ભગવાન શ્રીહરિએ આવી અપાર સમાધિઓ કરાવી આપણ સર્વને બહુ સુખિયા કર્યા છે. માટે આજ આ
125 વર્ષ આ સમાધિ પ્રકરણને પૂર્ણ થાય છે અને એનું આપણે આ ભવ્ય આનંદ અને આયોજન કરી રહ્યા છીએ કે એની અંદર થયેલી ઘટનાઓને યાદ કરી અને આજ આપણને એવી જ સમાધિ થઈ છે, મળી છે, એનો અપાર આનંદ માનીએ એવી ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થનાની સાથે સૌને જાજા હિતથી જય સ્વામિનારાયણ. Jai Swaminarayan. And what a powerful message. Ghanshyam Mama, I mean, when you talked about Bhagwan Panu, Bataviyu, Tyare Bhav Thai. So going back to what Maharaj did, he gave us the glimpse and the experience of what it would be to have freedom from all the constraints of this human body, the relations, the struggles, all of that. The only way we could understand it is if we experience it. And through Samadhis, Maharaj himself did it in 1858, and a reminder that he did it this 125 years ago. He did another 3.5 months of 750 miracles himself to help us recognize and give us the experience of what he is providing for us, which is Anadi Mahamukta in the form of Jata Shankar Bapa, Swami Haricharan Das Ji, Ane Abji Bapa. So when you look at this, you know, it's not a simple thing, right? Because in the Vachnamrit, if you look at all 273, there's only 2 times that you'll hear the word or you'll see or read the word Anadi. And it's in Gadada Pratham, the first part, Gadada section 1, number 18, and Gadada section 1, 23, twice that Maharaj has used the word Anadi. And just a reminder that Anadi is forever. It doesn't have a start, it doesn't have an end. And even in the Gadada Pratham Vachnamrits, the 18, Bhagwan himself is defining himself as Anadi, right? And he's defining himself as unborn, undying, and forever. And by expressing that, don't take offense and don't take the opportunity to not appreciate this level. And so even the word Anadi does not come so easily. So it's common for any one of us listening or anybody coming into the Sampradaya that it's never been paid attention, right? But what we have is the opportunity to really understand what this Sanatan Dharma is all about. Comes down to what Maharaj has come for and who he has provided for us. And, you know, there's the example of Sanatan that Ghanshyam Mama you gave very nicely, is that Bhagwan was asking, or was being asked, are you Sanatan Ishwar or Adhunik Ishwar? So there are times where we have the opportunity to, there is a difference that if God takes a human form as an avatar, is he the eternal or is he on a mission, Adhunik, on a purpose? And Anadi Mukto that Maharaj, Anadi that he defined himself as, and then he sent us, right? Gadada Prathams, or the first of Gadada 58, right? Anandanand Swami asked Maharaj a question. If past lives have bad influences affecting, so sometimes, you know, we go through life and we're like, you know, why is this bad behavior? Why am I always getting this way or that way? Angry or sad or whatever. There are past lives that have these influences that are affecting us, and how do we get rid of that
Anandanand Swami asks Maharaj. And so the example or the direction and the solution that Maharaj gave was Atishay Mota Purush no Ashray and Rajipo. So what does that mean? Is that these Atishay Mota Purush, so the ultimately high souls are none other than Anadi Mahamukto. Because Maharaj is defining himself Anadi, he gave us and defined Anadi. I'm sending my 3 Anadi Mukto in the 1953, 3.5 months Samadhi Prakran, 750 miracles. And so Bhagavan says that in the Vachnamrit, he's even saying that you need to go to these people and earn their, please them. You need to please them, earn their Rajipo. So how do we do that, right? So Mahanubhavanand Swami asks, how do we do that? The way that we do that is by finding the good in others, right? Not in others, but in these Anadi Mahamukto. And so the last really powerful example that Ghanshyam Mama you gave was of Manasa Gam. There's a village called Manasa. In it was Narsi Mehta. He was basically a top executive, if you want to call him, right? But he was working for a multi-millionaire. So if you're working for a top company or a top executive, you're going to get to wear the nice clothes, have the nice car, do all the nice things. So in that time, Narsi Mehta was in the town because he was managing the Kolkata office, right? So he comes back to Manasa and he's got the best Armani, suit and, not Armani, but yeah, he was very well dressed, right? And, there's colognes out there today that are minimum $500, $1,000 a cologne, right? They didn't have that kind of stuff in the time, but they used what's called attar, which is the essence of the perfume. And they would put it on cotton and put it in their ear. And so I'm explaining this because Narsi Mehta went to get Gopalan Swami's blessings. And in Gopalan Swami's betak in his area, he was entering and Gopalan Swami said, "Hey, what's that horrible smell? What's that stench?" Right? And this is an example of how Gopalan Swami is not as an Anadi Mahamukt beyond all of these worldly things. And Gopalan Swami was sitting there. Narsi Mehta comes all decked out, just amazing, looking from top to bottom, all the most quality clothes and everything. And Gopalan Swami looks at him and Narsi Mehta asks for a blessing, and I'm looking to get married. But Gopalan Swami looks in his eyes and he says, "I know your soul. And instead of getting married, I want you to have the freedom and the ultimate reward that this life can offer." And he gave Narsi Mehta the blessings that I want you to be in service of God. So Narsi Mehta, big time executive, comes in, wants to get married, start his life, continue and enjoy whatever. But Anadi Mahamukto that came into this Narsi Mehta's path, blessing him, seeing that his soul was supposed to get much more than any of the things of this world, said, "I want to have you blessed with service of God." And so what ends up happening is Narsi Mehta's like, "I've got so many desires. I've got so many. I want to become the CEO, and then I want to start my own 10 companies," and not like that, but basically he's filled with desire. And he looks at Gopalan Swami, he's like, that's impossible. How am I going to just sit around and be in service of God? But
he had the willingness to tell an Anadi Mahamukta that this is my problem. And by doing that, Gopalan Swami says, no problem for us. And he takes his hand and he rubs Narasimha Mehta's back 3 times. And he said, see that wood that's holding this structure together? There's no life in it, right? But if that wood ever gets any kind of desire, then you will also. By basically saying that that wood is never going to have any other desire but to just stay there. Gopalan Swami in an instant took away this all the desires, all the distraction, and Narasimha Mehta became fully dedicated to Maharaj and came into seva. And the most important thing, that he got released in that instant. He got to the point of being so powerfully connected that he could even predict the future. And this was all not for a goal to achieve for him, but what an Anadi Mahamukta does for our souls. Their intention is simple: to deliver us the fastest way to Akshardham and to give us the greatest bliss in this life and forever. And so what everybody is talking about and wanting to understand, are reading about, which is called Vachyart, we are getting it in actuality through our Anadi Mahamukta here. And so with full excitement that Maharaj gave us this vision and the opportunity that, to have Anadi Mahamukta in our life, 125 years of Samadhi Prakran, we're celebrating. We're going to welcome you back for the next. And with a reminder once again, please take the good and focus on what the intention here is that Maharaj has given us something amazing. And with that, to all listening, Jai Swamnaran, Het Purvak Danvat Sahi Jai Swamnaran, and may our Anadi Mahamukta continue to bless and shine for us. Jai Swamnaran.